यज्ञात्वा न पुनर्म्योहम् एवं यस्यसि पाण्डव येन भूतान्यशेषाणि दक्ष्यस्यात्मन मन्यथो मयि। અને જ્યારે તે આ રીતે સત્યને જાણી લીધું હશે ત્યારે તું આવા મોહમાં ફરી કદી પડીશ નહીં, કારણ કે તું જાણીશ કે બધા જીવો મારા જ અંશો છે અને તેઓ મારા જ છે. अपि चेदसि पापेभ्यः सर्वेभ्यः पापकृतमः सर्वज्ञानप्लवेनेव वृजिनं संतरिष्यसि। જો તને બધા પાપીઓમાં પણ સૌથી મોટા પાપી ગણવામાં આવે તોય તું જ્યારે દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈશ ત્યારે દુઃખોના સાગરને પાર કરી શકીશ. यथैधांसि समिद्धोऽग्नि भस्मसात् कुरुतेऽर्जुन ज्ञानाग्नि सर्वकर्माणि भस्मसात् कुरुते तथा। જેવી રીતે ભડકે બળતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દે છે તેવી રીતે હે અર્જુન જ્ઞાનરૂપી અગ્નિ પણ ભૌતિક કર્મોના સર્વ ફળોને બાળીને ભસ્મ કરી દે છે. नहि ज्ञानेन सदृशं पवित्रमिह विद्यते ततः स्वयं योगसंसिद्धिः कालेनात्मनि विन्दति। આ જગતમાં દિવ્ય જ્ઞાન જેવું કંઈ પણ ઉત્કૃષ્ટ અને પવિત્ર નથી. આવું જ્ઞાન સમગ્ર યોગ વિદ્યાનું પરિપક્વ ફળ છે અને જે મનુષ્ય ભક્તિ યોગમાં સિદ્ધ થઈ જાય છે તે સમય જતા પોતાની અંદર જ આ જ્ઞાનનું આસ્વાદન કરે છે. यज्ञः च अश्रद्धानश्च संशयात्मा विनश्यति नायं लोकास्ति न परः न सुखं संशयात्मनः। પરંતુ જે અજ્ઞાની તથા શ્રદ્ધાવિહીન મનુષ્યો પ્રમાણભૂત શસ્ત્રોમાં સંદેહ કરે છે તેઓ ભગવત ભાવના પામતા નથી, તેમનું પતન થાય છે. સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકમાં. योग संन्यस्त कर्माणं ज्ञान संचिन्न संशयम् आत्मवन्तं न कर्माणि निबंधन्ति धनंजय। હે ધનંજય, જે મનુષ્ય પોતાના કર્મોના ફળોનો પરિત્યાગ કરીને ભક્તિ યોગમાં કર્મ કરે છે અને જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થાય છે તે વાસ્તવ સ્વરૂપમાં સ્થિત હોય છે. આમ તે કર્મબંધન દ્વારા બંધાતો નથી. तस्माद् ज्ञानसम्भूतं रत्सं ज्ञानशीनात्मनः चित्वेनं संशयं योगम् अतिष्ठोतिष्ठ भारत। માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થાય છે તેમને જ્ઞાનરૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત તું યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. ओम तत्सत इति श्रीमद्भगवद्गीतासु उपनिषत्सु ब्रह्मविद्यायां योगशास्त्रे श्रीकृष्ण अर्जुन संवादे ज्ञानकर्म संन्यास योगो नाम चतुर्थ अध्यायः। श्रीकृष्ण अर्पणम् अस्तु। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे હરે હરે. हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण. થેન્ક યુ સો મચ ડોક્ટર દીપ્તિ પંડ્યા. ખૂબ સરસ શ્લોકનું પઠન થયું. જય શ્રી સોની માતાજી, તમારો પણ ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ સુંદર અનુવાદનું પઠન થયું. ચેપ્ટરની પહેલા સુંદર શ્લોકનું પઠન થાય અને આટલા શુદ્ધ ઉચ્ચારણથી અનુવાદ થાય, ખૂબ આનંદ આવે આપણને સાંભળીને. તમને મેં બધાને કાલે કીધું હતું જેને શ્લોકનું ઉચ્ચારણ શુદ્ધ હોય તો મને એક ક્લિપ બનાવીને મોકલો, અને બાકી અનુવાદ તો કોઈ પણ વાંચી શકે છે. તો તમે આ સેવા માટે આગળ આવી શકો છો. તો મને પર્સનલમાં તમે મેસેજ કરો, મારો નંબર છે બરાબર. તો પર્સનલમાં મને મેસેજ કરીને તમે પણ આ સેવા માટે આગળ આવો. બીજું સૌથી મહત્વનું, આવતીકાલે એકાદશી છે અને એકાદશીમાં કેવું હોય છે કે આપણે ઇસ્કોન મેંગલુરુની વેબસાઇટ છે ત્યાંથી તમને લિંક મળશે આપણા ગ્રુપમાં. હમણાં હું લિંક શેર કરીશ બરાબર. આઈ થિંક લગભગ લિંક શેર થઈ ગઈ છે. જો નહીં હોય તો હું આ ક્લાસ પૂરો થાય એટલે કરું છું. આવતીકાલે 700 શ્લોકોનું પઠન થાય છે એક સાથે કન્ટિન્યુઅસ.
બરાબર. તો જેનું શ્લોકનું ઉચ્ચારણ શુદ્ધ હોય એ અહીંયા પેલા પ્રેક્ટિસ કરે લેવલ 1 માં, તો એને ઇન ફ્યુચરમાં કે મોકો મળે. ચિંતા નહીં કરવાની, શરૂઆતમાં બધાનું ઉચ્ચારણ શુદ્ધ ના હોય, પણ ધીમે ધીમે તમે અહીંયા લેવલ 1 માં જે પઠન માતાજીઓ કરે છે એમની સાથે તમે પ્રેક્ટિસ કરશો તો ધીમે ધીમે શુદ્ધ થઈ જશે અને તમે પણ એ સેવાનો લાભ લઈ શકશો. એક સાથે 700 શ્લોકો, ઓલમોસ્ટ 3 કલાક જેવો સમય લાગે. 10 વાગે આઈ થિંક ચાલુ થાય, બરાબર. ઘણી વખત આખી જે ઝૂમ જનરલી 1000 ની કેપેસિટી હોય એ આખી ફૂલ થઈ જાય તમે આવો તો. અને બધા એક સાથે, બધા જનરલી જે બધા મ્યુટ રાખીને બોલતા હોય, આપણે કહેવાય કે વિડીયોમાં જોઈએ ખ્યાલ આવે બધાના ઓઠ આ રીતના ફફડતા હોય, આપણે ખ્યાલ આવે બધા ઘરે બેઠા બેઠા 700 શ્લોકોનું પઠન કરતા હોય છે, બરાબર. અને એ સાંભળી અને તમને ખૂબ મજા આવશે. તો કાલે એના માટે આગળ આવજો અને શક્ય હોય તો કાલે એકાદશીનું વ્રત કરજો. એકાદશી એટલે માધવ તિથિ, તમને બધાને ખ્યાલ છે ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ પ્રિય છે. એકાદશીનું આધ્યાત્મિક અને સાયન્ટિફિક રીતના ખૂબ મહત્વ છે. તો કાલે એકાદશી છે, શ્લોક પઠનમાં સાંભળવા આવજો તમે, હું લિંક શેર કરીશ, બરાબર. તો તમારા બધાનું સ્વાગત છે અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ઘણા બધા છે આમાં, જયેન્દ્રભાઈ પંચાલ પ્રભુ, ક્ષમા માતાજી, પછી તક્ષ પટેલ પ્રભુ. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કૃષ્ણ. અતુલા માતાજી, હરે લલિત કૃષ્ણ, કુમાર હરે વેદ પ્રભુ, કૃષ્ણ, હરે કૃષ્ણ. રુદ્રદત્ત પ્રભુ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રદીપ કુમારજી, હરે મૃદુલા કૃષ્ણ. ભટ્ટ માતાજી, દિનેશભાઈ હરે કૃષ્ણ, કોસિયા. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે પ્રભુજી કૃષ્ણ. આપનો નંબર બોલો. મારો પ્રભુજી નંબર આપનો વોટ્સએપ એ 997888 788 3875 હરે કૃષ્ણ. તમારો નંબર હા, ચેટ બોક્સમાં હમણાં મૂકી દઉં છું. હરે કૃષ્ણ. બેલા માતાજી, ભાવેશ પ્રભુ, આશા માતાજી, ભૂપેન્દ્ર કુમારજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધર્મપાલ પ્રભુ, ગાયત્રી માતાજી, જાગૃતિબેન અકબરી. ઘણા બધા પાર્ટિસિપન્ટ શ્લોક પઠનમાં જોડાણા છે. મોનિકા માતાજી, હરે કૃષ્ણ. રશ્મિ દેસાઈ માતાજી, હરે કૃષ્ણ. વમન ત્રિવેદીજી, ઉમેશજી, તૃપ્તિ દવેજી, તેજસ આચાર્યજી, હરે કૃષ્ણ. સુમિત પારેખજી, રિદ્ધિ માતાજી, રવિરાજ, વેલકમ રવિરાજ. હું તમને કોહોસ્ટ બનાવું છું રવિરાજ. તમે ચેટ બોક્સમાં એક મારો નંબર ટાઈપ કરજો રવિરાજ. ને ગુરુનાથ પ્રભુ આવી ગયા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ગુરુનાથ પ્રભુ અલગ આઈડી માંથી લોગિન નથી ને? હરે કૃષ્ણ ગુરુનાથ પ્રભુ. ઓકે, હજી આવ્યા નથી. નથી. ઓકે, કઈ વાંધો નહીં. આજનો ખૂબ સુંદર અધ્યાય છે, ચોથો અધ્યાય. તમારા બધાનું વેલકમ કરું છું, સ્વાગત છે તમને. આજે ચોથા દિવસે ચોથો અધ્યાય. ભગવાન આજે દિવ્ય જ્ઞાન આપશે આપણને. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે જય શ્રી માતાજી બોલો છો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, તમારો અવાજ ઓળખાઈ જાય માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર જોઈનિંગ માતાજી. હરે કૃષ્ણ. આ જયશ્રી માતાજી, પછી અમારા લલિત કુમાર વેદ પ્રભુ છે, પરેશ શાહ પ્રભુ છે. આ બધા કેટલી બેચોથી કન્ટિન્યુઅસ જોઈન થાય છે લેવલ 1 માં. તમે એમાં લલિત કુમાર વેદ પ્રભુની તમે નોટ જોવો ભગવદ ગીતાની, એક ચેપ્ટર ની જનરલી 30-35 પેજની નોટ હોય છે એની. અને કહેવાય ને આમ સ્ટાન્ડર્ડ સ્ટડી, આમ જાણે પીએચડી કરતા હોય એવું સ્ટડી છે લલિત કુમાર વેદ પ્રભુનું. એવી જ રીતના અમારા પરેશ શાહ પ્રભુ, જયશ્રી માતાજી છે, અમિતા માતાજી છે. ઘણા સમયથી કોન્સ્ટન્ટ જોઈન થાય છે. લેવલ 1 રિપીટ કરે અને દર વખતે કંઈક નવું જ્ઞાન એમાંથી લઈને બહાર નીકળે. એટલે ભગવદ ગીતા આવું જ્ઞાન છે. તમને ઘણી વાર એવું લાગે કે એક વખત કેવાય ક્લાસ જોઈન કરવું અથવા રીડિંગ કરવું નથી સમજાતું, તમે રિપીટ કરો, બરાબર, ફરીથી કરો. એવી રીતના અમુક સમય એવો આવશે કે તમને ઘણા બધા કન્સેપ્ટ તમારા ક્લિયર થઈ જશે. ઓકે, હરે કૃષ્ણ. તો આપણે સુંદર મજાનું વોટ્સએપમાં ગ્રુપ છે શ્લોક પઠન માટેનું. જેને કોઈની ઈચ્છા હોય તે શ્લોક પઠન માટે મને પર્સનલી મેસેજ કરો અને અનુવાદ માટે પણ મેસેજ કરો. અને બીજું, આપણે આ જે બધી બેચ ચાલે ને એમાં વોલેન્ટિયરની સેવાની જરૂર પડે. તમે જો અત્યારે આપણી સાથે કોસ્ટ છે, બરાબર, રવિરાજજી છે આપણી સાથે, ડોક્ટર દીપ્તિ છે, હમણાં ગુરુનાથ પ્રભુ આવશે. આ બધા પોતપોતાનો કામ ધંધો બધાનો ચાલુ છે.
અને છતાં ભગવાનના કામ માટે એ થોડો સમય કાઢી અને સેવા આપવા આવે છે. તો ઘણા આમાં યંગસ્ટર છે હું જોઉં છું, તો તમને આ બધું ફાવતું હોય, મ્યુટ કરવું, અનમ્યુટ કરવું, બરાબર, ઝૂમ એડમિન, વોટ્સએપ એડમિન, ઘણી બધી સેવાઓ છે. જો તમે કોઈ આવી સેવાઓ લેવા માંગતા હોય તો તમે મને પર્સનલી જરૂર મેસેજ કરો. મારો નંબર વોટ્સએપ ગ્રુપ એડમિનમાં છે, ડોક્ટર જિગ્નેશ કોશિયા, બરાબર, એવું લખેલું હશે. તો મને પર્સનલી મેસેજ કરો. કારણ કે આપણે જોયું બીજા અધ્યાયમાં શ્લોકમાં, નેહાભિક્રમ નાશોસ્તિ, ભગવાન છે નાની એવી સેવા યાદ રાખે છે. અને આગળ પણ આપણે જોઈશું કે એનું શું ફળ મળે આપણને. ઓકે, હરે કૃષ્ણ બધાને. એકવાર હરે કૃષ્ણ બોલી જાજો બધા. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે હરે કૃષ્ણ, કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે હરે, હરે રામ, હરે રામ, રામ રામ હરે. ઓકે, તો ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન આપણે શરૂ કરશું. આપણે મંગળાચરણ થી શરૂઆત કરીશું. હું તમને વારંવાર કહું કે આ જ્ઞાન આપવાની મારી કોઈ લાયકાત નથી. હું એક ઓર્ડર ને ફોલો કરું છું, એક આદેશને ફોલો કરું છું. નામાનિષ્ઠાદાસ પ્રભુ આપણા પરમ શ્રદ્ધેય, બરાબર, અને શ્રીલા પ્રભુપાદને આપણે વંદન કરીએ, જયા પતાકા સ્વામીજીને વંદન કરીએ, નામાનિષ્ઠા દાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, કેતન પારેખ પ્રભુ, કે જેના થ્રુ આ જ્ઞાન છે મારી પાસે આવે છે અને હું કંઈક તમને આપી શકું છું. આમાં મારું કંઈ જ નથી, બરાબર છે, મારું કંઈ જ નથી. ગુરુ પરંપરામાં જે જ્ઞાન આવે છે એ હું તમને કન્વે કરવાની કોશિશ કરું છું, બરાબર. કંઈક તમારે એવું લાગે કે આમાં મને નથી સમજાતું અથવા મારા વિચારોથી મળતું આવતું નથી, તો તમે 18 દિવસ સુધી મારી સાથે બની રહેજો. બધા ડાઉટ આપણે ક્લિયર કરવાની કોશિશ કરીશું, બરાબર. તો શરૂઆતમાં શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ અને આપણે મંગળાચરણ થી શરૂઆત કરીએ. ભગવાનની કૃપાની આપણે યાચના કરીએ, બહુ જરૂરી છે, બરાબર. એની કૃપા વગર આ જ્ઞાન સમજવું એ ખૂબ જ અઘરું છે. તો ભગવાનની કૃપાની આપણે યાચના કરીએ અને મંગળાચરણ થી શરૂઆત કરીએ. ભગવાનના પરમ ભક્તો ની જે ઈચ્છા છે, નામાનિષ્ઠાદાસ પ્રભુ, હું કાલે તમને વાત કરતો હતો, શરૂઆતમાં 11-11 બેચ લેતા હતા. એમની ઈચ્છા છે કે ભગવાનનું જ્ઞાન આપણે વેચીએ. તો તમે બધા પણ તમારું ધૈર્ય, ઉત્સાહ અને નિશ્ચયથી રોજે રોજ આવી રીતના જોઈન થાવ છો, મને જોઈને ખૂબ આનંદ થાય છે અને તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. તો મંગળાચરણ થી શરૂઆત કરીશું. ભગવાન શ્રી કૃષ્ણ, એમના ચરણોમાં આપણે વંદન કરીએ. અર્જુનજીને, જે ભગવાનના શાશ્વત ભક્ત છે, એમને આપણે પ્રણામ કરીએ. ઓકે, 9978883878. યસ, એ મારો નંબર છે. ચેટ બોક્સમાં કોઈ ટાઈપ કરે છે. શિલા પ્રભુપાદને પ્રણામ કરીએ. આ જે મંગળાચરણ છે ને, એમનો એક આપણે અનુવાદ પણ લઈશું. જ્યારે આપણે નાનો અધ્યાય હશે ને ત્યારે મંગળાચરણનો અનુવાદ લઈશું આપણે. ચિંતા નહીં કરતા. કદાચ તમને અત્યારે એવું લાગે સમજાતું નથી, પણ મેં મંગળાચરણ આજે શેર કર્યું હતું આપણા ગ્રુપમાં. તમે વાંચજો અને એમાં અનુવાદ પણ છે, તમે અનુવાદ વાંચજો, બરાબર. અને જ્યારે ભગવદ ગીતા વાંચો ત્યારે જરૂરથી પેલા મંગળચરણ થી જ શરૂઆત કરજો. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપ સાગ્રજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામી હરિ પ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद भगवद गीता श्रीमद भागवतम की जय. सदगुरु देव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण
કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તમારો બધાનું સ્વાગત છે. ફરીથી સ્વાગત કરું છું. ઘણા બધા પાછળથી જોઈન થયા છે. ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન. 18 દિવસમાં ભગવદ્ ગીતા સમજો. કહેવાય કે વર્લ્ડ લાર્જેસ્ટ ઓનલાઈન ભગવદ્ ગીતા કોર્સમાં તમારું બધાનું ઉમળકા ભેર હું સ્વાગત કરું છું. મને ખૂબ આનંદ થાય છે કે તમે બધા આટલા ઉત્સાહ, ધૈર્ય, નિશ્ચયથી જોઈન થાવ છો. ખૂબ આજે અધ્યાયની ડેપ્થ ખૂબ છે. પણ આ અધ્યાય દિવ્ય જ્ઞાન ચોથો અધ્યાય સમજતા પહેલા આપણે એક કન્સેપ્ટ શીખવાનો છે, કાળ. બરાબર. કાળ આપણે જોયું તો ભગવદ્ ગીતાના જે 5 વિષયો છે એમાંથી એક વિષય છે કાળ. કાળ એટલે કે સમય. બરાબર, ટાઈમલાઈન. તો એ આપણે થોડુંક જાણવાની કોશિશ પહેલા કરવી પડશે, તો થોડું આપણે આ અધ્યાય વધારે ક્લિયર થશે. તમે બધા મ્યુટ રાખજો. હરે કૃષ્ણ. ગુરુનાથ પ્રભુ આવી ગયા છે. હરે કૃષ્ણ. પ્રભુજી. આમાં મને ગુરુનાથ પ્રભુ કયા નામથી તમે જોઈન થયા છો? આમાં કેમ મને ઓકે, યસ પ્રભુ, યસ પ્રભુ. ઓકે ઓકે, હું તમને કોહોસ્ટ બનાવું છું. હરે કૃષ્ણ પ્રભુ. ઓકે, હરે કૃષ્ણ પ્રભુજી. વેલકમ ગુરુનાથ પ્રભુ, રવિરાજ પંડ્યા, ડોક્ટર દીપ્તિ પંડ્યા. થેન્ક યુ ફોર જોઈનિંગ. અને આ સેવા બદલ હું તમારો આભારી છું. ઓકે, સ્ટાર્ટ કરીશું. બરાબર. તો મારી સ્લાઇડ વિઝિબલ છે ને ગુરુનાથ પ્રભુ, રવિરાજજી? હા પ્રભુ. ઓકે, આપણે ટાઈમલાઈન જાણવાની. તમને એમ થાય કે ભાઈ અમે ભગવદ્ ગીતા શીખવા આવ્યા ના, ક્યાં તમે નવું ચાલુ કર્યું છે? પણ નવું નથી. ભગવાન આપણને આગળ કહેશે કે ભાઈ કાળ હું છું, સમય હું છું, એટલે મૃત્યુ પણ અર્થ થાય છે. ભગવાન એ પણ કહેશે મૃત્યુ પણ હું છું. બરાબર. તો જનરલી જે 5 મુખ્ય વિષયો આપણે જોયા હતા પહેલા જ દિવસે, બરાબર, એમાંનો એક આ મુખ્ય વિષય છે કાળ. બરાબર. તો આપણે જનરલી કેવું હોય કે કાળ એટલે કે સમય. સમય આપણે આપણી સાપેક્ષમાં વિચારતા હોય. બરાબર. જનરલી આપણી ઉંમર અને આપણા એજ્યુકેશનના સાપેક્ષમાં આપણે વિચારતા હોય કે મારી જે એજ છે ધારો કે 30-35 વર્ષ, તો હું એની સાપેક્ષમાં વિચારું. બહુમાં બહુ તો 100 વર્ષ, 200 વર્ષ કે 500 વર્ષ. બરાબર. અને બહુમાં બહુ તો કદાચ આપણને કહેવાય કે ઇતિહાસમાં જે કઈ ભણાવવામાં આવે કે ભાઈ અંગ્રેજોએ આપણા ઉપર આક્રમણ કર્યું, મુઘલો આવ્યા, બરાબર, ત્યાં સુધીનું આપણે વિચારીએ અને કદાચ આપણે બિફોર ક્રાઇસ્ટ સુધી જઈએ. બરાબર. પણ આપણું એ જે નોલેજ છે, જે સમય વિશેનું, કાળ વિશેનું, એ તો બહુ મર્યાદિત છે. કહેવાય કે 2000-5000 વર્ષ તો મેક્સિમમ થઈ ગયા. એનાથી આગળનું આપણને કઈ નોલેજ નથી અથવા આપણી સમજ નથી. પણ કાળ કેવો છે? કાળ શાશ્વત છે, ઇટરનલ છે. આપણે આગળ જોયું હતું. તો હવે કાળ છે એ સમજવા માટે આપણે એક બેન્ચમાર્ક લેવું પડે. તમે જનરલી કેવા નાના બાળકો હોય એને પેલા લેન્થ સમજાવે, લંબાઈ. તો એને શરૂઆત કરે કહેવાય કે પેલા 6 ઇંચની નાની સ્કેલ આપે, 12 ઇંચની સ્કેલ આપે. તો એના માટે એ કહેવાય કે મોટી હોય કે ઓહો 12 ઇંચની સ્કેલ છે. 12 ઇંચની સ્કેલ આપે ને પછી એને કહેવાય કે નાનું નાનું એમાંથી ડ્રો કરવા એમ કે 1 મિલીમીટર ને કે 2 સેન્ટીમીટર નું તમે ડ્રોઈંગ કરો એના. બરાબર. તો એના માટે એને 12 ઇંચની જોઈએ. બરાબર. તો સેમ વે આપણે કહેવાય કે મિલીમીટરમાં છીએ. આપણો જે સમય આપણે ખાલી મિલીમીટરમાં છીએ. બરાબર. તો આપણે કોઈ મોટા બેન્ચમાર્ક વાળા હોય ને એને આપણે સાપેક્ષમાં લેવા પડે કમ્પેરિઝન માટે. તો મોટા બેન્ચમાર્ક વાળા કોણ છે? મોટા મીટર વાળા કોણ છે? તો અહીંયા બ્રહ્માજી છે. સત્યલોકના અધિષ્ઠાતા દેવ છે બ્રહ્માજી. બ્રહ્માજીના આયુષ્યની કમ્પેરિઝનમાં આપણે જોઈએ છીએ. બરાબર. કારણ કે બ્રહ્માજીના જીવન વિશે આપણે જો જાણશું તો આપણે કાળ થોડો ઇઝીલી સમજી શકશું. બરાબર. અને આપણે કેટલી વાર, કારણ કે આપણને તો એવું છે કે ભાઈ જન્મ થાય છે ને મૃત્યુ પછી કઈ છે નહીં, પણ એવું નથી. આ કાળ સમજશું તો આપણે ખ્યાલ આવશે કે આપણા તો કેટલી વાર જન્મ થાય છે ને કેટલી વાર મૃત્યુ થાય છે આપણને ખબર નથી. એક ઓલું કહેવાય સરસ મજાનું એક્ઝામ્પલ છે. ચોમાસાના જીવડા હોય, લાઇટના બલ્બની આજુબાજુમાં ઉડતા હોય. બરાબર. એનો મોટા ભાગે રાત્રે જન્મ થાય, રાત્રે રાત્રે એનું પ્રજનન થાય, સવાર થતા તો એ મરી જાય. એને આયુષ્ય એમાં જ પૂરું થઈ જાય. તો આપણું પણ આયુષ્ય છે ને એ બ્રહ્માજી અને દેવી દેવતાઓના આયુષ્યની સાપેક્ષમાં આવું એક સામાન્ય તુચ્છ જીવડા જેવું છે. કેમ? તો કે ચાર્ટ સમજીએ. ચાર્ટની અંદર થોડુંક ઇંગ્લિશ છે પણ બહુ સામાન્ય ઇંગ્લિશ છે. ચાર્ટ કઈ રીતના સમજશું તો તમે જો નીચે જમણી બાજુ નીચે કળિયુગ લખેલું છે નાનું એવું. તો કળિયુગની લેન્થ કેટલી છે? 4,32,000 વર્ષનો કળિયુગ છે. ભગવાનની આપણા ઉપર ખૂબ કૃપા છે. તમને એમ થાય કૃપા કેમ? કળિયુગ છે એ નાનામાં નાનો છે. 4,32,000 વર્ષ છે કળિયુગની લંબાઈ છે તો નાનામાં નાની છે. નાનામાં નાનું મીટર છે આ મિલીમીટર કળિયુગ કહેવાય. બરાબર. આના પછી આગળ તમે જો દ્વાપર યુગ આવે, કળિયુગ કરતા ડબલ 8,64,000. ત્રેતાયુગ 12,96,000. બરાબર. અને પછી આગળ જુઓ 17,28,000 સત્યયુગ. આ રીતના આ યુગની લંબાઈ છે. હવે આ ચારેય યુગ જ્યારે ભેગા થાય
તો એક દિવ્ય યુગ બને છે. દિવ્ય યુગ એટલે ચારેય યુગનો જે ટાઈમ છે એનો મિક્સ કરો, કેલ્ક્યુલેટ કરો, સરવાળો કરો, એ દિવ્ય યુગ છે કે બરાબર 4.32 મિલિયન યર્સ. અને આવો જે દિવ્ય યુગ છે એવા જયારે 71 દિવ્ય યુગ ભેગા થાય, તમે વિચાર કરો, 71 દિવ્ય યુગ, એને એક મન્વંતર કહેવાય. એક મન્વંતર 306.32 મિલિયન યર્સ. એક મન્વંતર તમને ખબર છે ને, મનુ જનરલી 14 મનુઓ છે, બરાબર, એમાંથી એક મનુનું આયુષ્ય આટલું છે, એક મન્વંતર જેટલું. તમે બધા કેલ્ક્યુલેશન કરી લેજો કેટલું થાય, બરાબર. અને આ જે મન્વંતર છે, બરાબર, આવા કેટલા મન્વંતર જુઓ તમે, 14 મન્વંતર, અને એની 15 સંધ્યાઓ જયારે ભેગી થાય ને ત્યારે એક કલ્પ થાય. અને એક કલ્પ બરાબર 4.32 બિલિયન યર્સ. અહીં તો મિલિયન બિલિયન ની વાત છે, 100, 200, 500, 1000 વર્ષની વાત નથી. જયારે અંગ્રેજો આપણા દેશમાં આવ્યા અને એને જયારે આપણા શાસ્ત્રો ઉઠાવીને જોયું, એ લોકોની આંખો પોડી થઈ ગઈ કે ભાઈ અહીંયા તો લાખો કરોડો વર્ષોની વાતો થઈ છે ને આપણે તો હમણાં આપણે એવું કહી છે કે આપણા પૂર્વજો તો આદિવાસીઓ હતા ને અહીંયા તો આના પૂર્વજો તો કહેવાય કે બધા રાજા મહારાજાઓ, ભરત રાજા ને એ બધા છે. આંખો પોડી થઈ જાય આપણું શાસ્ત્ર જોવે. 4.32 બિલિયન યર્સ, બરાબર, એ એક કલ્પ થાય. અને બ્રહ્માજીનો ખાલી એક દિવસ છે, ઓનલી 1 ડે ઓ બ્રહ્માજી, બરાબર. અને આવા જયારે 36,000 કલ્પ ભેગા થાય એ બ્રહ્માજીનું આયુષ્ય છે. આ બ્રહ્માજીનું આયુષ્ય છે 100 વર્ષ, 36,000 કલ્પ, બરાબર. તો તમને એમ થાય કે આ શું કામ સમજવાનું એટલા માટે, કાળ છે, શાશ્વત છે, આપણને ખબર પડે. એટલે આપણે આપણી જે ચેતના છે સાચી જગ્યાએ લગાડવી પડે, નહીતર આપણે એમ થાય કે ભાઈ જન્મ થાય, મૃત્યુ થાય, મૃત્યુ પછી કઈ નથી, આવું સમજીએ, બરાબર. તો આપણે એમ થાય કે અહીંયા જ બધું છે, મોજ કરી લો. નહીં, કાળ શાશ્વત છે, જન્મ મૃત્યુ ચાલ્યા રાખશે. અને આ સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ, કળિયુગ, ફરીથી સતયુગ, ત્રેતાયુગ, કળિયુગ, બરાબર, આ રોટેશન ચાલુ જ રહેવાનું છે, બરાબર. આ ચેપ્ટરનું નામ એટલે દિવ્ય જ્ઞાન છે. આમાં ઘણું બધું એવું તમને જાણવા મળશે જે તમે કોઈ દિવસ વિચાર્યું નહીં હોય કે કોઈ દિવસ સાંભળ્યું નહીં હોય, બરાબર. તો આપણે ખાલી આ જીવન પૂરતું વિચારવાનું નથી, દીર્ઘ દ્રષ્ટિ રાખીશું તો આપણે શાશ્વત રીતના આપણે આગળ જીવી શકીશું ભગવાનના ધામની અંદર. નહીતર પછી અહીંયા આપણો જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં આપણે ફસાયેલા રહીશું, બરાબર. બ્રહ્માજીના અત્યારે 50 વર્ષ વીતી ગયા છે, 155.52 ટ્રિલિયન યર્સ, બરાબર, બાકી રહ્યા છે, બરાબર. બ્રહ્માજીનું જીવનના આટલા જે વર્ષ છે જતા રહ્યા છે. આ સ્લાઇડ છે એ તમને વિડીયોમાં મળી જશે. તમારે વધારે ડીપ સ્ટડી કરવું હોય તો તમે કરી શકશો આગળ, બરાબર. સમજવાનું કારણ ખાલી આ જ છે કે આપણે આ સમયની શાશ્વતતા સમજીશું તો આપણે કંઈક કરીશું, આધ્યાત્મિક પ્રગતિ, બરાબર. તો આના ઉપરથી એમ સાબિત થાય છે કે મનુના જન્મ પહેલા ગીતાનું કથન ભગવાન દ્વારા તેમના શિષ્ય સૂર્યદેવ વિવસ્વાનને કર્યું હતું. હું તમને પહેલા કહું છું કે સૂર્યદેવ, બરાબર, સૂર્યગ્રહના એ વખતે અધિષ્ઠાતા જે રાજા, જે દેવ હતા એ વિવસ્વાન હતા, બરાબર. સૂર્યદેવ એ પણ પરમેનન્ટ પોસ્ટ નથી. હું તમને કહું, એ વિવસ્વાન છે એ પરમેનન્ટ નથી. કર્મો મુજબ ત્યાં પણ એક ભગવાન છે પોસ્ટ આપે છે, બરાબર. તો વિવસ્વાનને ક્યારે આપેલું છે જ્ઞાન? તમે નીચે વાંચો, 12 કરોડ વર્ષ પહેલા શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાને વિવસ્વાનને આપેલું. હવે કોઈ એમ કે ભગવાન તો હમણાં આવ્યા, શ્રી કૃષ્ણ 5,500 વર્ષ નથી થયા, પણ ભગવાન તો અહીંયા કઈક અલગ કે છે. ભગવાન તો એમ કે 12 કરોડ વર્ષ પહેલા જ વિવસ્વાનને આપેલું છે. અને આ પૃથ્વી ઉપર ગીતા છે કેમ ખબર પડે? બરાબર, કારણ કે મનુ પછી ઈશ્વાકુ, બરાબર, આપણે આગળ જોઈશું ઈશ્વાકુ, બરાબર. તો 20 લાખ વર્ષથી તો આ ધરાતલ ઉપર ભગવદ્ ગીતા છે. 5,000 વર્ષ તમે ભૂલી જાઓ, 20 લાખ વર્ષથી શ્રીમદ ભગવદ્ ગીતા ભગવાન શ્રી કૃષ્ણએ જે બોલેલી છે એ ગીતા 20 લાખ વર્ષથી આપણા ધરાતલ ઉપર છે. તો બ્રહ્માજીની 1 સેકન્ડ 1 લાખ વર્ષ થાય, તમે જોવો એની મિનિટ છે 60 લાખ વર્ષ થાય. તો જનરલી આ શું કામ સમજવું? હરે કૃષ્ણ, મ્યુટ રાખજો. તો આ શું કામ સમજવાનું? કાળની શાશ્વતતા એટલે સમજીએ કે આપણે આપણી ચેતનાને યોગ્ય જગ્યાએ લગાડીએ. આના ઉપરથી મને એક સરસ મજાની ઘટના યાદ આવે છે. બ્રહ્માજીની 1 સેકન્ડ એટલે 1 લાખ વર્ષ. એક સમયે જયારે કૃષ્ણજી ધરાતલ ઉપર હતા, જયારે અવતરિત થયા હતા પૃથ્વી ઉપર, તો એ લીલા કરતા હતા એના ગોપ બાળો સાથે, બરાબર. તો બ્રહ્માજીને એમ થયું કે ભાઈ ભગવાન છે એના ગોપ બાળો સાથે રહે છે અને ચાલ મને પરીક્ષા કરવા દેજો. એટલે બ્રહ્માજી નીચે આવે છે અને પેલા ભગવાનની બધી ગાયું અને લઈ જાય છે, ટૂંકમાં લઈ લે છે, કેવાય અદ્રશ્ય કરી નાખે છે, બરાબર. અને પછી ગોપ બાળો ભગવાનના ગાયોને શોધવા જાય, ગોપ બાળોને અદ્રશ્ય કરી નાખે છે. બ્રહ્માજીને એમ કે પરીક્ષા કરી લો ભગવાનની, બરાબર. તો પછી તો લઈને જતા રહે છે. અને પછી જે ભગવાન શ્રી કૃષ્ણ છે પોતાનામાંથી ચતુર્ભુજ નારાયણ
કહેવાય કે વિસ્તાર કરે છે, પોતાનો વિસ્તાર કહેવાય અને વિસ્તાર કરે છે. અને દરેક જે ગાયો અને દરેક ગોપબાળો છે એમાંથી વિસ્તાર થઈ જાય. ચતુર્ભુજ નારાયણ જે નારાયણ છે એમાંથી ગાયો બની જાય અને ગોપબાળો બની જાય છે. બરાબર, ભગવાન પોતાનો વિસ્તાર કરે છે. જ્યારે યશોદા માતાની ઘરે આપણે કૃષ્ણ ભગવાનનો જન્મ થાય, બરાબર, યશોદાજી આગળ કૃષ્ણ હોય તો બીજી બધી માતાને કહેવાય દેવકીજીની ત્યાં જન્મ થાય, યશોદા માતાજીની ત્યાં એનો કહેવાય કે ઉછેર થાય, તો બીજી બધી માતા હોય ને એને ઈર્ષા થાય. મતલબ એને એમ થાય કે કેટલા ભાગ્યશાળી છે યશોદા માતાજી, બરાબર, કાશ અમારે આવું હોત. તો ભગવાન આ ઈચ્છા પૂર્ણ કરવા માટે આ લીલા કરે. તમે જો ભગવાન છે બધાની ઈચ્છા પૂર્ણ કરવા માટે લીલા કરે. એટલે આ લીલા એના માટે છે કે જેટલા ગોપબાળો હતા ભગવાન પોતાનો વિસ્તાર એમાં કરી નાખે છે. બધા ગોપબાળો ઘરે જાય તો માતાને એમ થાય કે ભાઈ મારું જ બાળક છે પણ મને કેમ આટલું બધું પ્રિય લાગે છે, કારણ કે ભગવાન કહેવાય પોતાનો વિસ્તાર કરે છે કે એ ભગવાન પોતે જ હોય છે. બરાબર, હવે બ્રહ્માજી તો એક ક્ષણમાં પાછા આવે છે. અહીંયા એક સેકન્ડની વાત નથી કરતો. બ્રહ્માજી પાછા એક ક્ષણમાં પાછા આવે, પણ એ સમયે પૃથ્વી ઉપર 1 વર્ષ વીતી ગયું હોય છે. બરાબર, અને બ્રહ્માજી આવીને જોવે છે તો અહીંયા તો બધા ગોપબાળો હોય છે ને બધી ગાયો હોય છે. પછી બ્રહ્માજીને ખબર પડી જાય કે નહીં, આ જ ભગવાન છે, આદિ પુરુષ છે, ગોવિંદ છે. અને પછી સુંદર મજાની સ્તુતિ કરે છે, ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. સુંદર મજાની સ્તુતિ બ્રહ્માજી કરે છે. તો મજા કરો, મજા કરો કે મૃત્યુ પછી કઈ નથી. આ જે કન્સેપ્ટ છે એ બહુ ખોટો કન્સેપ્ટ છે, અને આવા કન્સેપ્ટની અંદર જો આપણે બિલીવ કરશું તો ફસાઈ જઈશું. એટલે બહુ દીર્ઘ દ્રષ્ટિ રાખવી પડશે, તો જ આપણે આમાંથી નીકળી શકીશું. એના માટે આ એક કાળ જાણવો બહુ જરૂરી હતો. હવે આપણે આ ચેપ્ટર ચોથો અધ્યાય સમજવો આપણને થોડોક ઈઝી પડશે, એટલે મેં પેલા કાળ લઈ લીધો છે. હરે કૃષ્ણ. સોરી, આ અલગ સ્લાઇડ શેર થઈ ગઈ છે મારાથી. ઓકે, ડોક્યુમેન્ટ એન્ડ હિયર ઇઝ ચેપ્ટર 4. ઓકે, મારી સ્લાઇડ વિઝિબલ છે ને? ચેપ્ટર 4. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ગુરુનાથ પ્રભુ. હા, વિઝિબલ. ઓકે, યસ, ચેપ્ટર 4 દિવ્ય જ્ઞાન ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ. જેવું નામ છે બરાબર એવા જ આની અંદર ગુણો છે. આ ચેપ્ટર ની અંદર એવું જ આની અંદર ભગવાન નોલેજ આપણે સૌ કરવાના છે. તો તમે બધા ખૂબ જ શાંતિથી સાંભળજો. કંઈ પણ પ્રશ્ન રહે તો આપણે સેશનના અંતે જરૂરથી આ પ્રશ્ન આપણે લઈશું. બરાબર, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર છે. ફરીથી તમારા બધાનું વેલકમ કરું છું. ઘણા બધા હમણાં જોઈન થયા છે એટલા માટે. તો દિવ્ય જ્ઞાન, કોઈક આપણે કહેવાય અંધારી ટનલમાં જતા હોય ને, અને અચાનક જ કહેવાય કે ખૂબ અંધારું ખૂબ અંધારું ખૂબ અંધારું નાયલા જઈને પછી એક પ્રકાશ પુંજ દેખાય ને આપણને આશા બંધાય કે આઈસ હવે આ ટનલ પૂરી થશે. બરાબર, એ છે આ ભગવદ્ ગીતા. અંધારી ટનલમાં આપણે ફસાણા છીએ, અને એમાં જો ભગવદ્ ગીતાનું કિરણ આપણને દેખાય તો એ તરફ ચાલવું. બરાબર, ભગવદ્ ગીતાનું જ્ઞાન તમને કોઈ આપે છે અથવા તમારી પાસે ભગવદ્ ગીતા આવે છે તો એ વિચાર એને પકડી રાખજો. એનો જે ધૈર્ય છે, તમારું ઉત્સાહ છે, એને પકડી રાખજો અને કન્ટિન્યુઅસ રીડિંગ ચાલુ રાખજો. રિપીટ રિપીટ રિપીટ. ઘણું બધું જાણવા મળશે તમને આમાંથી. તો ભગવાન છે ભગવદ્ ગીતાનો ઇતિહાસ છે એ અહીંથી શરૂઆત કરે છે. શું કે છે ભગવાન? શ્રી ભગવાન ઉવાચ ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાનમ અહમ અવ્યયમ વિવસ્વાન મનવે પ્રાહ મનુરીસ્વા કવે બ્રવીત. ઇમં વિવસ્વતે યોગમ, કે ભાઈ આ અવિનાશી યોગનું વિજ્ઞાન છે સર્વપ્રથમ મેં વિવસ્વાન સૂર્યદેવને આપ્યું. બરાબર, વિવસ્વાન મનવે પ્રાહ, એને મનુને, માનવના પિતા મનુને આપ્યું. તમે અત્યારે હેન્ડરેસ નહીં કરજો. તમે હેન્ડરેસ કરશો ને એ મને સ્લાઇડમાં વચ્ચે તમારો હાથ આવે છે આ રીતના, એટલે મને રીડિંગમાં છે ને થોડી તકલીફ પડે છે. હરે કૃષ્ણ. તો મનુને ઉપદેશ આપ્યો, અને મનુએ આ ઉપદેશ આપ્યો કોને? ઈશ્વાકુ મહારાજને. તમને એમ થાય કે ભાઈ અહીંયા અમે ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવા આવ્યા છે ને તમે આ શું ચાલુ કર્યું? વંશાવલી ચાલુ કરી છે બધી, બરાબર, અને આ બધી ગુરુ શિષ્ય પરંપરાઓ ચાલુ કરી છે. પણ આ આપણે જાણવું પડશે કે આ જ્ઞાન ખરેખર ક્યાંથી આવે છે, તો આપણને ઇઝીલી ગ્રાસ્પ થઈ શકશે. તમને એમ થાય કે ભગવાન કહે છે કે મેં આમ કર્યું, મેં તેમ કર્યું, આવું કેમ કહે છે? ઘણા બધા એવા માણસો આપણી બાજુમાં આવે, અમુક હોય એ કહેવાય કેમ કે મેં આમ કર્યું. ઘણી વાર આપણે એમ થાય કે આ શું કામ મને આ બધું કહે છે? પણ આ તો ભગવાનના દિવ્ય શબ્દો છે. એક એક શબ્દ દિવ્ય છે, એક એક શબ્દ આપણા માટે કામના છે. અને બીજી વસ્તુ તમે માર્ક કરો, જ્યારે ભગવાન બોલે છે ને
બરાબર, ત્યારે અહીંયા લખે છે શ્રી ભગવાન ઉવાચ. જયારે કૃષ્ણજી બોલે ત્યારે લખે છે શ્રી ભગવાન ઉવાચ. એવું લખતા નથી કેશવ ઉવાચ, ગોવિંદ ઉવાચ, વાસુદેવ ઉવાચ, કૃષ્ણ ઉવાચ, ક્યારે નથી. શ્રી ભગવાન ઉવાચ. તમે ગમે એની ભગવદ્ ગીતા ઉઠાવી લો, ભગવાન કૃષ્ણમાં શ્રદ્ધા ન હોય એની ભગવદ્ ગીતા ઉઠાવો, એમાં પણ શ્રી ભગવાન ઉવાચ જ લખેલું છે. શું કામ? કારણ કે ખબર છે કે ભગવાન છે એ કોણ છે. તો ભગવાન કોને કહેવાય? હરે કૃષ્ણ, હેન્ડ રેઝ કરજો. આપણે જોઈ ગયા બીજા અધ્યાયમાં. ચલો, હેન્ડ રેઝ કરજો. ભગવાન એટલે શું, કોને કહેવાય ભગવાન? એક નાની એવી મને ડેફિનેશન કોણ આપશે? હરે કૃષ્ણ. લલિત કુમાર વેદ પ્રભુ છે, તેજસ આચાર્યજી છે. હા, લલિત કુમાર વેદ પ્રભુ પેલા તમે કયો, પછી તેજસ આચાર્ય પ્રભુ તમે મને એના કહેવાય કે ષડ ઐશ્વર્ય કહેજો. લલિત કુમાર વેદ પ્રભુ બોલો. હરે કૃષ્ણ. ભગવાન એટલે શું? ખાલી તમારે આટલું જ કહેવાનું છે. એનામાં 6 ઐશ્વર્ય હોય એ ભગવાન છે. કોને આડે વ્યાખ્યા આપેલી છે? પરાશર મુનિએ. પરાશર મુનિ. એક્ઝેક્ટલી. પિતાજી. એક્ઝેક્ટલી. વિષ્ણુ પુરાણમાં. થેન્ક યુ. હરે કૃષ્ણ. હરી બોલ. તેજસ આચાર્યજી, હવે તમે બોલો એના ષડ ઐશ્વર્ય ક્યાં ક્યાં હતા ભગવાનના? ચિત્ત અને આનંદ. સતચિત અને આનંદ એ ભગવાનનું સ્વરૂપ છે, ભગવાનના ઐશ્વર્ય. હરે કૃષ્ણ. ચલો સોહિની માતાજી બોલો. સચિત આનંદ. ખૂબ સરસ, આટલું તમને યાદ છે. થેન્ક યુ જોઈન થવા માટે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી બોલો. પરાશર મુનિ એના 6 ગુણો કહે છે કે પહેલું છે સુંદરતા, સમૃદ્ધિ, ખ્યાતિ એટલે કે પ્રસિદ્ધિ, શક્તિ, જ્ઞાન અને ત્યાગ. વાહ, ખૂબ સરસ. હરી બોલ. આ ષડ ઐશ્વર્ય હોય એને ભગવાન કહેવાય. બરાબર. કારણ કે જનરલી આપણે કહીએ ને કે શ્રદ્ધાવાન, શ્રદ્ધા જેની અંદર હોય એને કહેવાય શ્રદ્ધાવાન. તો ભગ એટલે ઐશ્વર્ય. બરાબર. વાન એટલે જે ધરાવે છે. બધા ઐશ્વર્યો જે ધરાવે છે પણ કેવી રીતના? પૂર્ણ માત્રામાં ધરાવે ને એને કહેવાય ભગવાન. સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિ, જ્ઞાન, ત્યાગ ને સુંદરતા. બરાબર. જનરલી કેવું હોય કે બધામાં થોડું થોડું હોય. આપણે ભૌતિક જગતમાં ઘણા પાસે થોડી ખ્યાતિ હોય, બરાબર, કોઈ પાસે થોડી સમૃદ્ધિ હોય, ઘણા પાસે જ્ઞાન હોય, પણ એ બધું લિમિટેડ છે ને, થોડું થોડું છે. પણ ભગવાન પાસે બધી વસ્તુ 6 ઐશ્વર્ય, બધા ઐશ્વર્ય પૂર્ણ માત્રામાં છે. ઘણા દેવી દેવતાઓમાં પણ ઐશ્વર્ય હોય છે, પણ બધા પાસે અમુક ઐશ્વર્ય હોય છે, અમુક નથી હોતા, અમુક હોય છે લિમિટેડ હોય છે. પણ ભગવાન શ્રી કૃષ્ણ પાસે ષડ ઐશ્વર્ય પરિપૂર્ણ માત્રામાં છે, એટલે એને કહેવાય ભગવાન શ્રી કૃષ્ણ. બરાબર. એટલે ભગવાન કહેવાય છે. તો હવે આ જે ઈશ્વાકુ છે એનું નામ સાંભળેલું છે કોઈ? હરે કૃષ્ણ. કોણ કહેશે મને? ઈશ્વાકુ નું નામ સાંભળેલું છે કોઈ? નવા કેન્ડિડેટ. ઈશ્વાકુ કોણ હતા? હા, 2 કેન્ડિડેટ તો અમારા કન્ફર્મ જ છે. આરતી માતાજી અમારા જૂના છે, ગાયત્રી મેવાડા માતાજી, સોહિની માતાજી, અતુલા માતાજી. ઓકે, અતુલા માતાજી બોલો તમે. ચલો, થેન્ક યુ. કેટલા બધા એન્ડ્રેસ થાય છે. પૂનમ પ્રભુજી હરે કૃષ્ણ હોય છે. ઓબા માતાજી તમે એન્ડ્રેસ કરો, બાકી તમને બોલવા જ નથી દેવાના. હા, બોલો. ઓકે. શ્રી રામ એના યશવંતકો વંશમાં હતા એવું કહી દઉં. બરાબર છે. યસ, તો તમે જવાબ જ આપી દીધો. ઓકે. શ્રી રામના વંશજ. બરાબર. શ્રી રામના કહેવાય, વંશજ ના કહેવાય, પણ શ્રી રામના પરદાદામાં ઈશ્વાકુજી આવે છે. ઈશ્વાકુજીના વંશમાં શ્રી રામજી આવે છે, આમ કહેવાય. તો ઈશ્વાકુ. બરાબર. ઈશ્વાકુને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપેલું હોય. તો શરૂઆત થાય છે દિવસવાનથી. એટલે કોઈ એમ કે ભગવદ્ ગીતા હમણાં જ આવેલી તો એને આ શ્લોક વચાવવાનો. બરાબર. કોઈ એમ કે કૃષ્ણજી તો હમણાં 5000 વર્ષ પહેલા આવેલા, તો આ શ્લોક વચાવવાનો એને, કે કૃષ્ણજી તો આદિ છે, અનંત છે, બરાબર, અવિનાશી છે, અજન્મા છે. બરાબર. હવે આગળ વધીએ આપણે. તો ભગવદ્ ગીતાના ઇતિહાસમાં જે આગળ શું કે છે? એમમ પરંપરા પ્રાપ્તમ ઈમમ રાજર્ષયો વિદુ સકાલેને હે મહતા યોગે નષ્ટ પરંતપ. ભગવાનને ફરીથી જ્ઞાન આપવા માટે ધરાતલ ઉપર અર્જુનજીને આપવા માટે શું કામ આવવું પડ્યું? બરાબર. એક તો એ કારણમાં આપે છે, અને બીજું આ જ્ઞાન લેવાની પદ્ધતિ કઈ છે? ભગવાન પોતે આમાં ગુરુ શિષ્ય પરંપરા વિશે આપણને કહેવા આવ્યા છે. ઘણા બધાને એમ થાય કે ભાઈ આવી કઈ જરૂર નથી, ડાયરેક્ટ ના શીખી શકીએ. બરાબર. હું પોતે જાતે શીખી લઈશ. પણ ભગવાન તો એમ કે છે ગુરુ શિષ્ય પરંપરા બહુ જરૂરી છે. આગળ ગુરુનું મહત્વ પણ કહેશે, કઈ રીતના ગુરુ પાસેથી જ્ઞાન લેવું એ પણ કહેશે. તો ગુરુ શિષ્ય પરંપરા મુજબ જ શીખવું જોઈએ એવું ભગવાન પોતે શું કામ કહે છે? કારણ કે નહીતર ભેળસેળ થઈ જાય. જ્ઞાનની અંદર પોતાના વિચારો ધીમે ધીમે એડ થવા માંડે અને ધીમે ધીમે ભેળસેળ થઈ જાય. તમે કોઈ વસ્તુ લેવા જાઓ તો તમે કેમ બ્રાન્ડેડ નથી માંગતા?
બરાબર. તમે જાઓ ભાઈ બ્રાન્ડેડ છે ને તો જ જોઈએ છે, ઓરિજિનલ હોય તો જ અમારે જોઈએ. આપણે આપણી દીકરીને પરણાવીએ, આપણે કેટલું બધું રિસર્ચ કરીએ, એના દાદા એના પપ્પા શું કામ કરે છે, ક્યાં રહે છે, એના રિલેટિવ આપણે રિસર્ચ કરીએ, બરાબર. કારણ કે આપણે સ્ટાન્ડર્ડ વસ્તુ જોઈએ, બરાબર. તમે સામાન્ય કહેવાય બટર લેવા જાઓ તો એમ કે ભાઈ અમૂલનું બટર છે ને ભાઈ તો દેજે, નહીતર બીજું નથી જોતું, ચાલુ કંપની નથી જોતી. શું કામ? કારણ કે ગુરુ શિષ્ય પરંપરામાં આવે તો સ્ટાન્ડર્ડ આવે. તો ભગવાન શું કે છે કે આ પરમ વિજ્ઞાન છે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું. રાજર્ષયો વિદુ, રાજા કેવા રાજાઓ? તો કે જેમાં રાજાના ગુણો હતા અને ઋષિઓના પણ ગુણો હતા, એવા રાજાઓને આ જ્ઞાન આપ્યું. પરંતુ પછી શું થયું? સકાલે નેહે મહતા યોગે નષ્ટ પરંતપ. પણ ધીમે ધીમે કાળની થપાટ લાગે, કાળાંતરે આ પરંપરા છે તૂટી ગઈ અને વિજ્ઞાન છે એનું જે યથાર્થ રૂપમાં હતું એ લુપ્ત થઈ ગયું. ઘણા બધા જ્ઞાન આવા હોય છે કે ધીમે ધીમે પોતપોતાના વિચારો એમાં ધીમે ધીમે એડ થવા માંડે, બરાબર. એટલે એ જ્ઞાન છે લુપ્ત થવા માંડે, એટલે ભગવાનને ફરીથી આવવું પડે છે, બરાબર. તો અહીંયા રાજર્ષિઓ, રાજા અને ઋષિ, જેમાં બે ગુણો હોય, રાજાના પણ ગુણો હોય, ઋષિના પણ ગુણો હોય, એને કહેવાય રાજર્ષિઓ. એના માટે આ જ્ઞાન ભગવાન આપે છે. લાઈક આપણે કાલ જોયું હતું ભરત રાજા, સુંદર મજાનું શ્રીમદ ભાગવતમની ઘટના કથા આપણે લીધી હતી, ભરત રાજા, બરાબર. તો રાજાને આ જ્ઞાન આપે, પછી એના કહેવાય કે જે પ્રજાજનોમાં જેની જેટલી સમજ શક્તિ એ મુજબ રાજા છે એ જ્ઞાનની વહેંચણી કરે. તો ભગવદ્ ગીતાનું જ્ઞાન તમે લો, તમે આ સમજો તો તમારામાં પણ એક રાજા અને એક ઋષિના બંનેના ગુણો ધીમે ધીમે ડેવલપ થાય. પણ ભગવાન કહે છે પછી પરંપરા તૂટી ગઈ, પરંપરા લુપ્ત થઈ ગઈ, બરાબર. તો આપણી ગીતાજીનું નામ શું છે? આપણી ગીતાજીનું નામ છે યથારૂપ, શ્રીમદ ભગવદ્ ગીતા યથારૂપ, શ્રીમદ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ. એઝ ઇટ ઇઝ શું કામ? કારણ કે પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે આ ભગવદ્ ગીતા જે હું લખી રહ્યો છું આમાં મારા કોઈ શબ્દો, મારા કોઈ વિચારો હું એડ કરતો નથી. ભગવાને જે કીધું છે એ જ રીતના હું આપું છું. તમે વિચાર કરો, નહીં તો હું પોતે બુક લખતો હોય તો મારા થોડાક વિચારો એડ કરું ને કે ભાઈ નહીં, મને આ યોગ્ય લાગે છે, ભલે આનો અર્થ આ થતો હોય પણ મને આ યોગ્ય નથી લાગતું, હું મારા વિચારો એડ કરું. પણ પ્રભુપાદ એવું કરેલું નથી. પ્રભુપાદ બહુ ક્લિયરલી કે ભાઈ મેં આ પ્રભુ કે આ જે ભગવદ્ ગીતા લખી એની પેલા સેંકડો વર્ઝનો હતા, બરાબર. સેંકડો ઢગલાબંધ ભગવદ્ ગીતાઓ હતી, પણ ભક્ત નહોતા. ભગવદ્ ગીતા વાંચીને કોઈ ભગવાનની શરણાગતિ સ્વીકારતા નહોતા, અથવા તો કોઈ પોતાના જીવનમાં પરિવર્તન લાવી શકતા નહોતા. પણ પછી જ્યારે આ ભગવદ્ ગીતા આવી, લાખો ભગવદ્ ગીતાઓ વેચાયેલી છે, વિશ્વની અંદર સૌથી વધારે ડિસ્ટ્રીબ્યુટ થતી, સૌથી વધારે વેચાતી ભગવદ્ ગીતા હોય તો એ આપણી ભગવદ્ ગીતા છે, ભગવદ્ ગીતા યથારૂપ, બરાબર. હવે અહીંયા તમે જુઓ, અર્જુનને ભગવાન શું કે છે? પરંતપ, બરાબર. આપણે હોય, બરાબર, યુદ્ધમાં અથવા આપણે કોઈને જ્ઞાન દેતા હોય તો આપણે શું કહે? લે, તને આટલી ખબર નથી, આમ થાય ભલા માણસ. પણ ભગવાન શું કે છે? પરંતપ. એટલે હંમેશા કોકને જ્ઞાન આપીએ ને તો સામેવાળાને ક્યારેય નાનો ના સમજવો, અથવા સામેવાળાને એવું ફીલ ના થવું જોઈએ કે નહીં આ તો બહુ મોટો જ્ઞાની છે મને તુચ્છ ગણે છે. આવી ભાવના સાથે જ્ઞાન આપવું નહીં. ભગવાન આપણને અહીંયા એ પણ સમજાવે છે પરંતપ, બરાબર. તો માલિકીનો ભાવ આપણને ના આવવો જોઈએ અને સામેવાળાને નાનમ ના લાગવી જોઈએ. જ્યારે તમે કોઈને દાન આપો ત્યારે પણ આ ખાસ યાદ રાખવું જોઈએ, બરાબર. આપણે આગળ જોઈશું દાનના પ્રકાર, ક્યાં દાન આપવું, બધું આવશે, બરાબર. તમે તમારી જિજ્ઞાસાને પકડી રાખજો. આ જ્ઞાન છે લુપ્ત શું કામ થાય? કારણ કે શીખવવામાં ના આવે. અત્યારે આપણે સ્કૂલમાં કોઈ ભગવદ્ ગીતા શીખડાવતું નથી, આપણા બાળકોને કોઈ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપતું નથી, તો ધીમે ધીમે લુપ્ત થાય ને, બરાબર. અત્યારે બધા કેવા છે, બીજી ઘણી બધી ભગવદ્ ગીતા છે, ભગવદ્ ગીતા ઉપર મોટા મોટા લેક્ચર લે, ઘણા બધા વેપાર કરે આના ઉપર, બરાબર. પણ કૃષ્ણની બાદબાકી હોય. ઘણી એવી ભગવદ્ ગીતા છે મેં જોયેલી છે કે જેમાં એમ કે કૃષ્ણ એ રૂપક છે, અથવા તો એમ કે કૃષ્ણ તો ખાલી મહાન પુરુષ હતા. પણ આ દિવ્ય જ્ઞાન નામનો જે આખો અધ્યાય છે ને એમને વાંચવો જોઈએ અને એનો કહેવાય કે જે ખરેખર ભગવાને આપેલો અર્થ એને સમજવો જોઈએ, તો એને ખબર પડે કૃષ્ણ ખરેખર કોણ હતા. તો જ્ઞાન લેવાની પદ્ધતિ આપણે પેલા પણ વાત થઈ હતી, વૃક્ષ ઉપરથી આપણે કહેવાય ફળ તોડવા હોય બે પદ્ધતિ છે, પથ્થર મારો તો ફળ છે નીચે પડે, બરાબર, ખરાબ થયેલું ધૂળવાળું ફળ તમને મળે. બીજી પદ્ધતિ એ છે કે આપણા માટે કોઈ ઉપર ચડે અને ફળ તોડે, સરસ મજાની ટોપલીમાં મૂકીને તમને આપે તો સુંદર મજાના ફળ રસદાર, બરાબર, જરાય ધૂળ વગરના એવા તમને ખાવા મળે, બરાબર. જ્ઞાનની પદ્ધતિ છે. તો આપણી જે ગોળીય વૈષ્ણવ પરંપરા છે, તમે જુઓ પ્રભુપાદજી છે, એમના ગુરુ છે, એમના ગુરુ, એમના ગુરુ, આ આખી જે લાઈન છે એ ક્યાં પૂરી થાય છે? કૃષ્ણજી, બરાબર. તો મુખ્ય 4 પરંપરા છે. કાલે માતાજીનો પ્રશ્ન હતો, આ એનો જવાબ છે કે ભગવાન શ્રી કૃષ્ણને જાણવા અથવા કોઈ પણ જ્ઞાન જાણવું, વેદો જાણવાની આ મુખ્ય પદ્ધતિ છે. 4 પરંપરા છે. ભગવાને આ જ્ઞાન છે એ સૌથી પહેલા બ્રહ્માજીને આપ્યું,
પછી શ્રી લક્ષ્મીજી જેમના એમના સહચરી એમને આપ્યું, પછી ભગવાન શિવ બરાબર મહાદેવને જ્ઞાન આપ્યું, અને ચાર કુમારો બ્રહ્માજીના પુત્રો છે, સનત કુમાર કહેવાય છે. બ્રહ્માજીએ આ જ્ઞાન આપ્યું મધ્વાચાર્યને. મધ્વાચાર્યનો ગઈકાલે તિરુભાવ દિવસ હતો, હું તમને કહેતા ભૂલી ગયો હતો ને આપણે લેટ થઈ ગયું હતું. મધ્વાચાર્યજીનો ગઈકાલે તિરુભાવ દિવસ, એટલે એ ભગવાન પાસે જતા રહ્યા હતા, અથવા એને ધરાતલ છોડી દીધું હતું, દેહ છોડી દીધો હતો. તો મધ્વાચાર્ય એની સીધી લીટીમાં આપણે ઇસ્કોન સંપ્રદાય આવે. સંપ્રદાય શું કામ કહું છું? કારણ કે ભગવાનનું જ્ઞાન વેચવા માટે એક સીધી લીટી આપણે જોઈએ, તો બીજા આપણે ઓથેન્ટિક સમજે, બરાબર, એટલા માટે. અને બીજું શ્રી લક્ષ્મી સંપ્રદાય, શ્રી સંપ્રદાય પણ કહેવામાં આવે છે. શ્રી સંપ્રદાયની અંદર આવે છે રામાનુજાચાર્ય, અને આજે રામાનુજાચાર્યનો તિરુભાવ દિવસ છે. આજે રામાનુજાચાર્ય કહેવાય ધરાતલ છોડીને જતા રહ્યા, તો આપણે બધા એને વંદન કરીએ, બરાબર. અને પછી મહાદેવની નીચે આવે છે વિષ્ણુ સ્વામી આવે છે, અને ચાર કુમાર એમની આગળ આવે છે સંપ્રદાય પણ રામાનુજાચાર્ય સંપ્રદાય કહેવાય, ઘણા કહે છે મધ્વ સંપ્રદાય કહે છે. આગળ જેમ આચાર્ય આવતા જ એમ સંપ્રદાયનું નામ એમાં થાય. તો આ યાદ રાખવાનું કે આ 4 સંપ્રદાય છે ભગવાન શ્રી કૃષ્ણને જાણવા માટેના, બરાબર. અને આ આપણે બરાબર જે ઇસ્કોન છે, બરાબર, બ્રહ્મ ગૌડીય મધ્વ સંપ્રદાય એવું કહેવાય છે, કારણ કે બ્રહ્માજી થી આવે છે, બરાબર. તો ઉપર છે, સૌથી ઉપર છે શ્રી કૃષ્ણ. હું બધા નામ લઈ લઉં છું કારણ કે ભગવાનના નામ લેવામાં કહેવાય કે આપણને ખૂબ ભાવ આવે, અને એમની કૃપાની યાચના આપણે કરી શકીએ, અને એમની કૃપા આપણી ઉપર વરસે. તો સૌથી ઉપર શ્રી કૃષ્ણ, પછી બ્રહ્માજી, નારદજી, વ્યાસદેવજી, પછી મધ્વાચાર્ય જેને આપણે વાત કરી રહી, પછી પદ્મનાભજી, નરહરિજી, માધવજી, અક્ષોભ્યજી, જયાતીર્થજી, બરાબર, પછી જ્ઞાન સિંધુજી, દયાનિધિજી, વિદ્યાનિધિજી, રાજેન્દ્રજી, જય ધર્મજી, પુરુષોત્તમજી, બ્રાહ્મણ્ય તીર્થજી, વ્યાસ તીર્થજી, લક્ષ્મીપતિજી, માધવેન્દ્રપુરી કોણ છે? હરે કૃષ્ણ, કોને ખબર છે માધવેન્દ્રપુરી? બરાબર, એ કયા વિગ્રહ લાવ્યા છે આપણા માટે? આપણે બધા ઘણી વખત દર્શન કરવા જાય છે, પણ આપને ખબર નથી કે માધવેન્દ્રજી, બરાબર, એમના શ્રીનાથજી. હરી બોલ, બહુ સરસ. શ્રીનાથજી દર્શન કરવા જાવ છો, જ્યાં જે વિગ્રહ છે, જે મૂર્તિ છે, ભગવાન સ્વયં શ્રી કૃષ્ણ છે, એ ગિરી ગોવર્ધનજી પર્વત ઉપર વૃંદાવન ઉપર બિરાજતા હતા, અને મધ્વાચાર્ય કહેવાય માધવેન્દ્રપુરી એમને લાવ્યા હતા. સુંદર મજાની એની કથા છે, ક્યારેક સમય હશે તો આપણે લેશું. તો એ માધવેન્દ્રપુરી નીચે ઈશ્વરપુરી એમના શિષ્ય, ઈશ્વરપુરીના શિષ્ય ભગવાન ચૈતન્ય મહાપ્રભુજી એ સ્વયં શ્રી કૃષ્ણજીનો એક અવતાર છે, કે જે કળિયુગમાં છેલ્લો જે અવતાર થયો એ ચૈતન્ય મહાપ્રભુ, બરાબર. એમના શિષ્ય રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી. તમે અત્યારે વૃંદાવન દર્શન કરવા જાઓ છો, અને ત્યાં તમે જે બધું જોવો છો, બરાબર, બ્રહ્માંડ ઘાટ છે, ભગવાને જે લીલાઓ કરી બધી જગ્યા છે, નિધિવન છે, બરાબર, આ બધી જગ્યા ગિરી ગોવર્ધનજી છે, બરાબર. તો આ બધી જગ્યાઓની શોધ કરી અને ફરીથી એસ્ટાબ્લિશ કરવા વાળા આ સનાતન ગોસ્વામીઓ છે. એમના આશીર્વાદથી આપણે અત્યારે ફરીથી વૃંદાવન જોઈ રહ્યા છીએ. બાકી આખું વૃંદાવન નેસ્તો નાબૂદ કરી દીધેલું હતું, બરાબર. પછી એના પછી આવે રઘુનાથજી, બરાબર, કૃષ્ણદાસજી, કવિરાજ કૃષ્ણદાસ કહેવાય છે. પછી નરોત્તમ દાસજી, વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરજી, પછી જગન્નાથદાસ બાબાજી, ભક્તિ વિનોદ ઠાકોરજી, ગોર કિશોરદાસ બાબાજી મહારાજ, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, અને છેલ્લું નામ છે આમાં થાય છે શિલા પ્રભુપાદ. 32મા નંબર ઉપર આવે છે શિલા પ્રભુપાદ, આપણા ગુરુ, બરાબર. એટલે આપણે શું કામ આપણે આ ભગવદ ગીતા યથારૂપ જ વાંચીએ છીએ? શું કામ આપણે એને જ ફોલો કરીએ છીએ? શું કામ આ કોર્સ, આ બુક અનુકૂળ કહેવાય કે આ બુકના સાપેક્ષમાં લીધું? શું કામ? કારણ કે એ આપણી સીધી લીટીમાં આવે છે, ભગવાનના સીધી લીટીમાં એ જ્ઞાન આવે છે. બહુ જરૂરી છે, બરાબર, આ રીતના. કારણ કે ભગવાનનું જ્ઞાન લેવા માટે એક લાયકાત હોવી જોઈએ. એ લાયકાત હોય, બરાબર, તો જ એ જ્ઞાન તમે ગ્રહણ કરી શકો, અને આગળ એ જ્ઞાનને તમે ફોરવર્ડ કરી શકો. બહુ જરૂરી છે, બરાબર. હવે ભગવાન આગળ શું કહે છે? સ એવાય મયે તન્મયા તેજ્ય યોગ પ્રોક્ત પુરાતન ભક્તો અસી મે સખા ચેતી રહસ્યમ હેદ ઉત્તમમ. ઘણા બધાનો પ્રશ્ન હતો કે ભાઈ અર્જુનજીને શું કામ આ જ્ઞાન આપે છે? ભગવાન પોતે અહીંયા કહે છે કે તે આ જે પ્રાચીન યોગ છે, પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું, કારણ કે તું મારો ભક્ત તથા તું મારો મિત્ર છે, તેથી આ વિજ્ઞાન દિવ્ય રહસ્યને તું સમજી શકે છે. ભગવાન અહીંયા અર્જુનજીને સર્ટિફિકેટ આપે છે કે ભાઈ તું મારો ભક્ત છે અને તું મારો મિત્ર છે, બરાબર. ભગવાન કોઈને એમ કે તું મારો ભક્ત છે, તું મારો મિત્ર છે, તમે વિચાર કરો કેટલા મોટા ભક્ત હશે, બરાબર. ઘણાને એમ થાય કે અર્જુનજી તો ડરપોક હતા, એ તો કહેવાય પેલા અધ્યાયમાં એમ કહેતા હતા કે રડે છે,
બરાબર, બધું છોડીને જાય છે, મૂંઝાય છે નહીં, અર્જુનજીને યોગ માયામાં મૂકે છે. અર્જુનજી પ્રત્યે આપણને ખૂબ માન હોવું જોઈએ, ખૂબ અહોભાવ હોવો જોઈએ, ખૂબ આપણને રિસ્પેક્ટ હોવી જોઈએ, તો ભગવદ્ ગીતા આપણે સમજી શકીએ. કારણ કે આ ઉત્તમ રહસ્ય છે. ભગવાન બહુ ક્લિયર કહે છે, રહસ્યમ એદ ઉત્તમમ. આ જે ઉત્તમ રહસ્ય છે, દિવ્ય રહસ્ય છે, ભગવાન કે હું તને આપું છું, કારણ કે તું મારો ભક્ત છે, તું મારો મિત્ર છે. ભગવાન શ્રી કૃષ્ણના અર્જુનના ઘણા બધા પેલા જન્મો થઈ ગયા, નર નારાયણ તરીકે પણ આવ્યા, બરાબર, અને ભગવાનના ખાસ મિત્ર હતા. યુધિષ્ઠિર અને ભીમ હતા એ કહેવાય કે ભગવાનના પ્રણામ સ્વીકારતા, ઉંમરમાં મોટા હતા. અર્જુન અને શ્રી કૃષ્ણ ઉંમરમાં સેમ હતા. નકુલ સહદેવ પાછા નાના હતા એટલે ભગવાનને પ્રણામ કરતા, બરાબર. પણ અર્જુનજી અને શ્રી કૃષ્ણનું બોન્ડિંગ છે એક મિત્ર જેવું હતું. ભાઈ તો હતા જ બે, પણ સાથે સાથે મિત્ર હતા, બરાબર. એટલે આપ તમારા જે પ્રશ્નનો જવાબ આમાં કદાચ તમને મળે, કારણ કે ભગવાન પોતે કહે છે. તો અર્જુન ઉવાચ અપરમ ભવતો જન્મ પરમમ જન્મ વિવસ્વત કથમે તદ્વિજાનીયામ ત્વમ આદો પ્રોક્તવાન નીતિ. તો હવે અર્જુનને ડાઉટ થાય છે, અર્જુન ક્વેશ્ચન કરે છે. જો અર્જુનજી ડાયરેક્ટ સ્વીકારી નથી લેતા, ભગવાને કહી દીધું મેં માની લીધું, ભગવાન કેમ વિવસ્વાને કીધું ઇટ્સ ઓકે ભગવાન તમે કીધું મેં માની, એવું નહીં. અર્જુન તરત કેવાય ક્વેશ્ચન પૂછે, ક્રોસ ક્વેશ્ચન તરત કરે. તમે જુઓ અહીંયા મોકળાશ કેટલી છે, સંબંધોમાં મોકળાશ કેટલી છે, બરાબર. મેં તમને કીધું હતું બીજા બધા ગ્રંથો વન વે હોય છે મોસ્ટલી, પણ ભગવદ્ ગીતા વન વે નથી. અર્જુનજી પ્રશ્ન પૂછે, ભગવાન છે જવાબ આપે છે, બરાબર. બે મામા ફોઈના બે ભાઈઓ થાય, બરાબર, કેટલું બોન્ડિંગ હોય, બરાબર, બે એકબીજાના ખાસ મિત્ર, બરાબર. હવે જનરલી બેની ઉંમર છે એ મોસ્ટલી સરખી, બરાબર. જ્યારે મહાભારતનું યુદ્ધ થતું હતું ત્યારે લગભગ ભગવાનની ઉંમર છે એવું કહેવાય છે 80-85 વર્ષ હતી, અને ભગવાન છે એ આ ધરાતલ ઉપર ટોટલ 125, બરાબર, 125 વર્ષની આસપાસ આ ધરાતલ ઉપર એમની લીલાઓ ભગવાને રાખી, પછી એ ગયા, બરાબર. તો હવે અર્જુનજી કહે છે કે ભાઈ તમે તો મારી ઉંમરના છો, તમે એમ કહો છો કે ભાઈ મેં આ જ્ઞાન સૂર્યોદય વિવસ્વાને 12 કરોડ વર્ષ પહેલા આપ્યું. ભગવાન આ વાત મારા કીધી હજમ થતી નથી, આમાં મને થોડુંક ડિટેલમાં સમજાવો, બરાબર. તો આ પરંતુ કેવી રીતે, તમે તો મારા સમકાલીન. હવે એકચ્યુઅલી આ ડાઉટ અર્જુનજીનો નથી, આ ડાઉટ આપણા બધાયનો છે, બરાબર. આ 144 જણા છે ને એમાંથી બધાનો આ ડાઉટ છે, મોસ્ટલી આ ડાઉટ છે. એટલે આ અર્જુનજી આપણો ડાઉટ ક્લિયર કરવા માટે જ આ પ્રશ્ન પૂછે છે, બરાબર. હું તમને વારંવાર કહું કે ભગવાન શ્રી કૃષ્ણ છે આદિ છે, બાકી બધા અવતારો છે કહેવાય કૃષ્ણ ભગવાન માંથી વિસ્તાર પામે છે. અહીંયા આ વાતની પુષ્ટિ થાય છે, બરાબર, કે ભગવાન કહે છે કે ભાઈ હું તો આદિ છું, 12 કરોડ વર્ષ પહેલા કૃષ્ણ હશે તો જ એને વિવસ્વાનને જ્ઞાન આપેલું હોય ને, બરાબર. તો અહીંયા આ વસ્તુ આપણે ક્લિયર થોડીક થાય, બાકી ભાગવતમ વાંચીએ તો હજી થોડું ક્લિયર થાય, બરાબર. તો પછી આગળ શ્રી ભગવાન ઉવાચ બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહમ વેદ સર્વાણી ન ત્વમ વેથ પરંતપ. બહુની મે વ્યતીતાની, બરાબર, કે તારા અને મારા અનેક જન્મ થઈ ગયા છે. તવ ચાર્જુન જન્માની તવ ચાર્જુન, અર્જુન તારા અને મારા ઘણા બધા જન્મ થઈ ગયા છે. તાન્યમ અહમ વેદ સર્વાણી, હું બધાને યાદ રાખી શકું છું. ન ત્વમ વેદ પરંતપ, તું એને યાદ રાખી શકતો નથી, બરાબર. એટલે આપણે પણ આના ઉપરથી યાદ રાખવાનું કે આપણા કેટલાય બધા જન્મો થઈ ગયા છે, ઘણા હજી આવા, અને આમાં ફસાયેલા રહેશું ને તો આગળ હજી આપણા કેટલાય બધા જન્મ થશે. બ્રહ્માજી કહે છે ને ગોવિંદમ આદિ પુરુષમ, ગોવિંદ છે એ જ આદિ પુરુષ છે, બરાબર. એટલે આપણે ગીતાજી સમજશું નહીં, ગીતાજીનું આ જ્ઞાન છે એ પ્રેક્ટિકલ લાઈફમાં જો આપણે એપ્લાય નહીં કરીએ, બરાબર, તો હજી કેટલાય જન્મો આપણા પણ થશે. ભગવાન એનું અહીંયા સ્વરૂપ બતાવે છે કે ભગવાન છે અજાત છે, અજન્મા છે, ગોવિંદમ આદિ પુરુષમ, બરાબર. ભગવાન પોતાનું જે શાશ્વત સ્વરૂપ છે એ બતાવે છે, બરાબર. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. હવે અજો અપી સન અવ્યયાત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાયા સંભવામી આત્મમાયયા, બરાબર. ભગવાન ક્લિયર લીખે છે અજો, બરાબર, હું અજન્મા છું, અવ્યય આત્મા, મારામાં મારો વ્યય થતો નથી. આપણું શરીર છે ક્ષણે ક્ષણે વ્યય થાય છે, આપણા સેલ છે એ દરેક સેકન્ડે ડેમેજ થાય છે, દરેક સેકન્ડે નવા સેલ ડેવલપ થાય છે, દરેક સેકન્ડે આપણું એક નાનું એવું મૃત્યુ છે ને આપણું દરરોજ થાય છે. આપણા શરીરનું નાનું મૃત્યુ રોજ થાય છે. ઓલું મોટું મૃત્યુ છે આપણે બધાને દેખાય છે, પણ રોજ આપણા નાના સેલનું મૃત્યુ રોજ થાય છે, બરાબર. તમે જુઓ
કે ભગવાન એમ કે છે કે મારે એવું નથી, અવ્યય આત્મા, મારો વ્યય થતો નથી. તમે ભગવાન શ્રી કૃષ્ણના જેટલા પિક્ચર જોયા હશે, ફોટા જોયા હશે, ભગવાનને તમે ક્યારે વૃદ્ધ જોયા હશે નહીં. એક પણ ફોટો ભગવાન શ્રી કૃષ્ણનો વૃદ્ધ હોય એવો તમે ના જોયો. ભગવાન ગોવિંદમ આદિ પુરુષમ, અવ્યય આત્મા, એનો વ્યય થતો નથી. આપણો વ્યય થાય છે. ભૂતાનામ ઈશ્વર ઓપિસન, ભૂતાનામ. હવે ભગવાન ક્લિયરલી કહી દે છે. હવે આપણને ભાવ આવવો જોઈએ, બરાબર, કે ભૂતાનામ, દરેક ભૂતો એનો હું ઈશ્વર છું. ભૂતાનામ એટલે દરેક જીવ આવી ગયા, દરેક દેવી દેવતાઓ આવી ગયા. જીવ એટલે બધા જ, બરાબર. ભૂતાનામ ઈશ્વર ઓપિસન. તો હવે તો આપણને ભગવાનનો કહેવાય, ભગવાન પ્રત્યે ભાવ આવવો જોઈએ, પ્રેમ આવવો જોઈએ. તમને શું લાગે, ભગવાનને માર્કેટિંગ કરવું છે કે નહીં? હું બહુ મોટો છું તમે મને માનો? નહીં, ભગવાનને માર્કેટિંગની જરૂર નથી, બરાબર. પણ ભગવાન આપણને પ્રેમ કરે છે. આગળ આવશે શું કામ ભગવાન કે છે. ભગવાન એના ધામનું વર્ણન કરશે. શું કામ વર્ણન કરે છે આગળ આવશે. પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાયા. હવે આપણે જો પ્રકૃતિ છે, ભગવાન છે, એના અધિષ્ઠાતા છે. પ્રકૃતિ ભગવાનના કંટ્રોલમાં છે. આપણા હાથમાં છે પ્રકૃતિનો કંટ્રોલ? ક્યારે વરસાદ થશે, ક્યારે મૃત્યુ થશે, ક્યારે જન્મ થશે, ક્યારે ઠંડી પડશે, ક્યારે બરફ પડશે, છે આપણા હાથમાં? નથી. પણ ભગવાનના હાથમાં છે. પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાયા. આખી પ્રકૃતિ ભગવાન કે છે હું એનો અધિષ્ઠાતા છું. સંભવામી આત્મમાયા, બરાબર. બહુ ક્લિયરલી કે છે ભગવાન કઈ રીતના ધરાતલ ઉપર કહેવાય કે અવતરિત થાય છે. સંભવામી, સંભવામી એટલે મારી માયાથી, આત્મમાયા. હું મારી માયાથી સંભવામી અહીંયા અવતરું છું. બાજુમાં જો દેવકીજી, વસુદેવજી છે, તો ભગવાન પેલા એને ચતુર્ભુજ રૂપનું દર્શન કરાવે છે. પછી દેવકીજી અને વાસુદેવજી કે છે નહીં ભગવાન, તમે અમને બાળ સ્વરૂપનું દર્શન આપો, કારણ કે અમને તો એમાં કહેવાય આસક્તિ છે, અમે એમાં પ્રેમ કરીએ છીએ. ભગવાન તરત એને કહેવાય કે બાળ સ્વરૂપનું દર્શન આપે છે. આપણે લઈ શકીએ આ રીતના ક્યાં જન્મ આપણું કઈ નક્કી છે કે આપણો નેક્સ્ટ જન્મ કયો થશે, આપણે કેવા સમયમાં આપણો જન્મ થશે, કયા માતા પિતા હશે? પણ ભગવાન કરી શકશે. ભગવાન નક્કી કરશે કે મારે અહીંયા જન્મ લેવાનો છે, આજ માતા પિતા જોઈએ, આજ સમય જોઈએ, કારણ કે સંભવામી આત્મમાયા, બરાબર. બહુ ક્લિયરલી કહે છે, બરાબર. આના ઉપરથી ખબર પડે, ઘણા એમ કે કૃષ્ણ ઐતિહાસિક પુરુષ હતા, બહુ પ્રતાપી પુરુષ હતા. ના, ભગવાન ક્લિયરલી કહે છે ભૂતાનામ ઈશ્વર ઓપિસન, દરેક જીવોનો હું ઈશ્વર છું, બરાબર. સંભવામી આત્મમાયા પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાયા, પ્રકૃતિ મારી અંદરમાં છે. ભગવાન પોતે નક્કી કરે છે, સમય નક્કી કરે, માતા પિતા નક્કી કરે, બધું નક્કી કહેવાય કે પોતે જ નક્કી કરે. હવે ઘણા કૃષ્ણને કાલ્પનિક માને, અને પછી ગીતા લખે, તો બરાબર કે કૃષ્ણ તો કાલ્પનિક હતા, મહાન પુરુષ થઈ ગયા અને તીર લાગી ગયું ને બસ મૃત્યુ, મરી ગયા. ભગવાન મૂર્ખા છો, બરાબર છે. તો અહીંયા પ્રભુપાદ ક્લિયરલી કે છે આવી ભગવદ્ ગીતા, કાલ તમે ચર્ચા કરતા હતા, બરાબર, આવી ભગવદ્ ગીતાઓ વાંચવાથી પ્રભુપાદ ક્લિયર કે ઓફેન્સ છે, અપરાધ છે. આવી ભગવદ્ ગીતાઓ તમને ખાડામાં લઈ જાય, બરાબર. તો ભગવદ્ ગીતા કેવી વાંચવી જોઈએ કે જે ભગવદ્ ગીતા વાંચવાથી તમને ભગવાન પ્રત્યે પ્રેમ આવે, તમને જીવન જીવવાની સાચું જ્ઞાન મળે, તમે શરણાગત થાવ અને તમારા જીવનના બધા પ્રશ્નોનું સમાધાન મળે, અને તમે ભક્તિ માર્ગે આગળ જાઓ. એ ભગવદ્ ગીતા સાચી, અને એ આપણી ભગવદ્ ગીતા યથારૂપ, બરાબર. કારણ કે તમે ભગવદ્ ગીતા વાંચો, વર્ડ બાય વર્ડ મિનિંગ છે, બરાબર. ભગવદ્ ગીતા આપણી તમે જોવો એની અંદર બધા એના તમે ભાવાર્થ જોવો ને, તમે ભાવાર્થ વાંચશો તો તેમાં એની અંદર વેદના રેફરન્સ છે, પુરાણોના રેફરન્સ, ઉપનિષદના રેફરન્સ, બ્રહ્મ સંહિતા, કઠોપનિષદ, શ્વેતાશ્વર ઉપનિષદ, કે બધા ઉપનિષદો, પુરાણ, જે જરૂર પડે એ બધા પ્રભુપાદે એક બુકમાં મૂકી દીધા. તમારે અલગ અલગ વાંચવાની જરૂર પડે નહીં, બધા રેફરન્સ તમને એક જગ્યાએ મળે, બરાબર. અઢળક ગીતા જીવો વચાય છે એવું નથી, અને બરાબર, પણ એની અંદર ભગવાનને બાદબાકી કરે, બરાબર. આપણી આ ભગવદ્ ગીતા છે, અસંખ્ય ભગવદ્ ગીતાઓ, લાખો કરોડોની સંખ્યામાં ભગવદ્ ગીતાઓ વેચાણી છે આખા વિશ્વમાં, સૌથી વધારે વેચાતી ભગવદ્ ગીતા, અને લગભગ ડઝનેક યુનિવર્સિટીમાં આખા વિશ્વમાં આપણી ભગવદ્ ગીતા ભણાવવામાં આવે છે એઝ અ સિલેબસ. ભારતમાં ભણાવવામાં નથી આવતી, વિચાર કરો. કારણ કે આપણે તો બિન સાંપ્રદાયિકતા લાવ્યા, બરાબર. બિન સાંપ્રદાયિકતા લાવ્યા એનો કોઈ વાંધો નથી, આપણને કોઈ ધર્મ પ્રત્યે વાંધો નથી, આપણે બધા ધર્મને માન આપીએ છીએ, બધા ધર્મનું સન્માન કરીએ છીએ. પણ આપણે બિન સાંપ્રદાયિકતા લાવતા આપણે આપણા ધર્મનો નાશ કરી નાખ્યો, અને આપણે નાસ્તિકતા તરફ, પાશ્ચાત્ય દેશ તરફ, આપણે પશ્ચિમી સંસ્કૃતિ તરફ આગળ વધી ગયા. અરે આપણી સંસ્કૃતિ છે, બરાબર, મહામૂલો વારસો છે. એ લોકો અંગ્રેજો, બરાબર, અત્યારે આપણું બધું નોલેજ લઈને કહેવાય કે આગળ આવે છે, અને આપણે બધા એની કોપી કરીએ છીએ. તો નેક્સ્ટ જનરેશનને જ્યાં સુધી તમે આ નહીં સમજાવો તો એ તો ભગવદ્ ગીતાને મિથ માનશે. મિથ એટલે હવામાં વાંચવું, ખોટું છે બધું, એમ મિથ માનશે.
શાસ્ત્રમાં વિશ્વાસ નો આજે કે છે ભગવાન. શાસ્ત્રમાં જેને શંકા હોય ને એની ગતિ શું થાય છે ને એ પણ ભગવાન કહે છે. તો આ બ્રહ્મ સંહિતાનો સુંદર મજાનો રેફરન્સ આપે છે. અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ આદ્યમ પુરાણ પુરુષમ નવયૌવનમ ચ વેદેશુ દુર્લભમ અદુર્લભમ આત્મ ભક્તો ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. હું ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વ ગોવિંદા કૃષ્ણની પૂજા કરું છું. કોણ કે છે? બ્રહ્માજી કે છે કે હું કૃષ્ણની પૂજા કરું છું, જે મૂળ વ્યક્તિ છે, સંપૂર્ણ છે, અચૂક છે, શરૂઆત વગરના અમર્યાદિત સ્વરૂપમાં વિસ્તૃત પામેલા, બરાબર, તે હજી પણ તે જ મૂળ છે, સૌથી જૂના છે, સૌથી જૂના એટલે દાઢીવાળા નહીં, નવયૌવન છે, અને હંમેશા તાજા યુવા તરીકે દેખાય છે. ભગવાન આવા શાશ્વત આનંદમય સર્વજ, બરાબર કહેવાય, સર્વજ સ્વરૂપો સામાન્ય રીતે શ્રેષ્ઠ વૈદિક વિદ્વાનો પણ સમજી શકતા નથી, પરંતુ તે હંમેશા શુદ્ધ નિરાધાર ભક્તો માટે પ્રગટ થાય છે. કોના માટે ભગવાન પ્રગટ થાય છે? બ્રહ્માજી કહે છે. આગળ શું કે છે? રામાદિ મૂર્તિ શુકલા નિત્યમેવા તિષ્ઠન નાનાવતારમ કરોદ ભુવનેષુ કિંતુ કૃષ્ણ કૃષ્ણ સ્વયં સંભવાત પ્રમપુમાનયો ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. હું ભગવાન ગોવિંદ કૃષ્ણના સર્વોચ્ચ વ્યક્તિત્વની પૂજા કરું છું, જે હંમેશા રામ, નરસિંહ અને ઘણા અવતારો જેવા અવતારોના માં સ્થિત હોય છે, પરંતુ કૃષ્ણ તરીકે ઓળખાતા ભગવાન મૂળ વ્યક્તિ છે. અહીંયા બ્રહ્માજી કહે છે મૂળ કૃષ્ણ છે, અને જે વ્યક્તિગત રૂપે અવતાર લે છે, ભગવાન વ્યક્તિગત રીતે અવતાર લે છે. હવે ભગવાન આગળ કહે છે કે ભાઈ હું ક્યારે આવું છું, હું અવતાર ક્યારે લઉં છું. આ શ્લોક તો ઘણા બધાને ખબર હશે. આપણે ઓલી આવતી મહાભારત એમાં આ બધા શ્લોકો બહુ લેતા. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. એ ભરતવંશી, જ્યાં ને જ્યારે ધર્મનું પતન થાય, અધર્મનું ભારે વર્ચસ્વ જામે, ત્યારે છે ભગવાન આવે છે. સૃજામી, સૃજામી એટલે મૂળ રૂપે અવતરું છું, જન્મ નથી. અહીં જો હું સ્વયં અવતરું છું, સૃજામ્યહમ, મૂળ રૂપે હું આવું છું. એવું નથી કેતા હું જન્મ લઉં છું. સુંદર મજાની બે ઘટના છે અહીંયા. દેવકીજીના લગ્ન થાય તો એના જે ભાઈ છે કંસ છે, ખૂબ જ એને પ્રેમ કરે. સોરી, દેવકીજી નહીં, બરાબર, હા દેવકીજી, એમના લગ્ન થાય તો કંસ છે એને ખૂબ પ્રેમ કરે, અને એમ કે ભાઈ હું રથ હકાલીશ, બરાબર, મૂકવા જાય છે, બરાબર, અને પછી આકાશવાણી થાય છે કે 8મું બાળક તને મારી નાખશે. તરત જ એની અંદર અસુર પ્રગટ થાય ને કે તલવાર લઈને મારી નાખે. બરાબર, ભગવાન આના માટે જન્મ લે છે, એના ભક્તો માટે. બરાબર, બાજુમાં, બરાબર, જો તમે પ્રહલાદ મહારાજ છે, બરાબર, તો એના પિતા હિરણ્યકશ્યપુ કહે છે તારો ભગવાન છે ભાઈ આ પિલોરમાં? તો મને કે, તો પ્રહલાદજી કે હા છે, મારા ભગવાન એમાં છે. તરત પિલોરમાં મારે ભગવાન નરસિંહદેવ પ્રગટ થાય છે તરત, અને હિરણ્યકશ્યપુનો વધ કરે છે. કોના માટે આવે છે? ભગવાન છે એના ભક્તો માટે આવે છે, ધર્મની સ્થાપના કરવા માટે આવે છે. હવે ભગવાન ક્યારે આવે છે? પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. હવે ભગવાનને ખરેખર દુષ્ટોને મારવા હોય ને, આંખના પલકારાથી મારે કે ભગવાનને એના માટે જન્મ ના લેવો પડે. પણ ભગવાનને જન્મ લેવાનું સૌથી મોટું કારણ ભગવાન પોતે કહે છે પરિત્રાણાય સાધુ નામ, ભક્તોનો ઉદ્ધાર કરવા માટે હું આવું છું. વિનાશાય છે દુષ્કૃતામ, ભગવાન માટે બહુ નાની વાત છે. દુષ્ટોનો વિનાશ કરવો બહુ નાની વાત છે. ભગવાન આરામથી ત્યાં બેઠા બેઠા આંખના પલકારામાં ખેંચી લે, આત્મા કાઢી નાખે શરીરમાંથી, વાર ના લાગે. બરાબર, અને ત્રીજું કારણ છે ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં અવતરું છું. ભગવાન બહુ લીધે છે. છેલ્લે હમણાં જ ભગવાન આવીને ગયા કળિયુગમાં. કયા અવતારમાં? શાસ્ત્રો ઘણા બધા રેફરન્સ છે. કોણ કહેશે? એન્ડ્રેસ કરો. હા, લલિત કુમાર વેદ પ્રભુ બોલો બોલો બોલો. ચૈતન્ય મહાપ્રભુ. શ્રી ચૈતન્ય મહાપ્રભુ, હરી બોલ. ખૂબ સરસ. તો હમણાં જ ભગવાન આવીને ગયા. એ ભગવાનના આવવાનું ખૂબ સરસ કારણ છે, ચર્ચા કરીશું આપણે ક્યારેક. તો ઘણાને એમ થાય કે શ્રીરામ આવ્યા રાવણને મારવા માટે, બરાબર, નહીં. શ્રીરામ આવે છે સબરીજીના બોર ખાવા માટે. એમના મિત્ર નિષાદજી રાહ જોતા હોય છે. આ બધા રાહ જોતા એના ભક્તો માટે આવે છે. બાકી એમને રાવણને મારવું એટલે રામને શું મોટી વાત છે? વિચાર કરો તમે. બરાબર, કૃષ્ણજી આવે છે દેવકીજી માટે, એમના સાધુ સંતો રાહ જોતા હતા રામ અવતારના, બરાબર, એમના માટે, ગોપીઓ માટે, એમના ભક્તો માટે આવે છે. નરસિંહ દેવ આવે છે, નરસિંહ ભગવાન આવે છે પ્રહલાદજી માટે. બરાબર,
તો ભગવાન છે પોતાના માટે બધું સહન કરી લે છે. શિશુપાલ છે એને 100 ગાળો આપે છે, ભગવાનને સહન કરી લે છે. 100મી વખતે વરદાન કહેવાય ભગવાને કીધું એટલે ને મારે. બાકી ભગવાન પોતાના માટે સહન કરે, પણ ભગવાન છે ને, હરે કૃષ્ણ, મ્યુટ કરજો. ભગવાન છે ને એના ભક્તો માટે સહન નથી કરતા. આના ઉપરથી એ સમજી શકાય. ભગવાન એના ભક્તો માટે નીચે આવે, મારવા માટે સ્પેશિયલી. બરાબર. તો ભગવાન આવે કેવી રીતના? ભગવાન આવે બધાને માયામાં મૂકી દે. જો દેવકીજી ત્યાં આવે છે, બધાને માયામાં મૂકીને સુવડાવી દે છે, અને ભગવાન છે તરત જતા રહે છે. બરાબર. માયામાં બધાને પૂરી દે. હવે સુંદર મજાનો શ્લોક છે, આખા અધ્યાયનો સાર છે. બરાબર. બધાને ઘણા બધા પ્રશ્ન હોય કે ભગવાનને તો 16,000 રાણીઓ હતી ને ભગવાનને તો આમ હતું તેમ હતું. ભગવાન ક્લિયર લખીએ છે, જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વત ત્યક્તા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ સોર્જુન. કે જે મારું જન્મ અને મારું જે કર્મ છે એની જે દિવ્ય પ્રકૃતિને જાણે છે, તે આ શરીર ત્યજ્યા પછી ભૌતિક જગતમાં ફરી જન્મ નથી લેતો. ઓકે, જન્મ નથી લેતો એટલે તમને એમ થાય કે ભાઈ જન્મ નથી લેતો તો શું કરશું? આનંદનું શું કરશું? કઈ રીતના? અરે આપણે ભગવાનના ધામમાં, ભગવાન કે છે તું મારા ધામને પામીશ, સાથે મળીને ત્યાં આનંદ કરશું. ભગવાન ગેરંટી આપે છે. વિચાર કરો તમે. હવે ભગવાનનો જન્મ અને ભગવાનનું કર્મ દિવ્ય છે. ભગવાન કે છે જયારે આપણો જન્મ ભૌતિક છે, આપણે પંચમહાભૂતમાંથી બનીએ છીએ, ભગવાન પંચમહાભૂતમાંથી આવતા નથી. એટલે ભગવાનનો જન્મ છે એ દિવ્ય છે. એટલે કોઈ એમ કે કૃષ્ણ હમણાં આવી ગયા, તો આવી નહીં, એ અવતરિત થયા લીલા કરવા માટે. જન્મ ન કહેવાય એને. બરાબર. ધારો કે કોઈ જેલ છે, બરાબર, એમાં ક્યારેક પીએમ છે, પ્રધાનમંત્રી વિઝિટ કરે, તો બીજા બધા કેદીઓ પ્રધાનમંત્રીને ઘણી વાર ઓળખતા ના હોય, ને કહેવાય પ્રધાનમંત્રી સાદા ડ્રેસમાં હોય, તો એ બધાને શું કે, હા જો આ આવી ગયા. મોટા મોટા કહેતા હતા હું તો ભગવાન છું, હું તો પીએમ છું. આવી ગયા ને, જોયું ને. પણ પીએમ તો વિઝિટ કરવા આવે, અને ત્યાં જઈને પૂછે જેલરને, કોણ છે ભાઈ સુધરે એવું આમાંથી? એટલે પછી જેલર એમ કે ભાઈ આ, એટલે એની સજાઓ ઓછી કરે. સેમ ભગવાન આવે, માયાને પૂછે કે ભાઈ કોણ સુધરે એવું છે કોઈ? બરાબર છે. તો ભગવાનના જન્મો, ભગવાનની લીલા છે, એનું કારણ આ છે. બરાબર. મૂર્ખ માણસો છે એ સમજતા નથી કે એવું કે ભગવાન છે માયામાં ફસાઈ જાય છે. ભગવાન અવતરે ને પછી માયામાં ફસાઈ જાય. ઘણા બધાની આવી એનાલોજી છે, પણ ખોટું છે. અધ્યાયનો સાર છે, ભગવાનનો જન્મ દિવ્ય છે, ભગવાનનું કર્મ જોયું તો આપણે. કર્મ મહાવિષ્ણુજીના એક એક કહેવાય કે રંધ્રો, જેટલા આપણા શરીરમાં રૂવાટીઓ છે, જેટલા નાના નાના છિદ્રો છે, એમાંથી એક એક બ્રહ્માંડની ઉત્પત્તિ કરે. ભગવાન શ્વાસ બહાર કાઢે, એમાંથી એક એક બ્રહ્માંડ ઉત્પન્ન કરે. શ્વાસ અંદર લે, બધા બ્રહ્માંડો એની અંદર જતા રહે. આ એનું કર્મ છે. બરાબર. ગોવર્ધન પર્વત ભગવાન ઉપાડે 7 વર્ષની ઉંમરમાં, એનું કર્મ છે. બરાબર. આ આપણે દિવ્ય છે, સમજવું પડે. હવે કૃષ્ણને જાણવાથી ફાયદો શું થાય? બરાબર. તો વિતરાગ ભય ક્રોધ મનમયા મામ ઉપાસિતા, કે આસક્તિ ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે તું લીન થઈ જા, મારું શરણ લઈને. અનેક મનુષ્યો ભૂતકાળમાં, ભગવાન એક્ઝામ્પલ આપે છે, ઘણા બધા બહવો જ્ઞાન તપસ્યા, ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે, અને મદભાવ માગતા, અને મારા ભાવને પામ્યા છે, મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. તો આપણે પણ, આપણને એમ થાય કે અહીંયા જ પોપ્યુલેશન છે, એવું નહીં. અહીંયા તો 3/4 જ છે. બરાબર. અહીંયા તો 1/4 જ છે. બાકીની જે 3/4 પોપ્યુલેશન છે આધ્યાત્મિક જગતમાં છે. આપણે ગોલોક ચાર્ટ જોઈશું, આપણે ખબર પડશે કે આપણા પૃથ્વી સિવાય ઘણું બધું છે, ઘણી બધી જગ્યાએ પોપ્યુલેશન છે. એટલે ભગવાન કે છે, બરાબર, કે ઘણા બધા, બરાબર, મારું જ્ઞાન જાણીને મારી પાસે આવ્યા છે. બરાબર. આ એક જેલ છે, આપણે જ્યાં રહીએ છીએ. આગળ કે છે ભગવાન, સંસારમ દુઃખાલયમ, આ એક જેલ છે. બરાબર. પણ પ્રભુપાદ કહે છે કે આપણે બધા એવું સમજીએ કે આ તો હોટલ છે. નહીં, હોટલ નથી, આ હોસ્પિટલ છે. સારવાર માટે મૂકેલા છે. આપણે ભક્તિ કરશું, એ આપણી ટ્રીટમેન્ટ છે. બરાબર. તો આપણે આગળ જઈશું. બરાબર. તો ભગવાન કહે છે ડોન્ટ વરી, ચિંતા ના કરતા. અહીંથી ઘણા બધા મુક્ત થયા છે. મુક્ત કરવાનો રસ્તો હું આપું છું. આ રીતના મુક્ત થઈ શકાય. કઈ રીતના મુક્ત થઈ શકાય? ભગવાનનું નામ લઈએ, ભગવાનનું જપ કરીએ. બરાબર. આનાથી થાય. બીજું, ભગવાનનો જન્મ આપણે જાણીએ, ભગવાનની લીલાઓને આપણે સમજીએ. બરાબર. તો આપણે આમાંથી મુક્ત થઈ શકીએ. તો આપણા અને ભગવાનની અંદર તફાવત છે. ભગવાનનું સ્વરૂપ છે કાયમી છે, આપણું સ્વરૂપ છે કામ ચલાવ છે. ભગવાનનું સ્વરૂપ કેવું છે? કંદર્પ કોટી કમનીય વિશેષ શોભમ. કંદર્પ કોટી, કંદર્પ કોટી, કામદેવ, કેવા કરોડો કામદેવ હોય, બરાબર, એમને પણ મોહિત કરે ને એવું ભગવાનનું સ્વરૂપ છે. બ્રહ્માજી કે છે કંદર્પ કોટી કમનીય. ભગવાનનું એવું સ્વરૂપ છે. આપણું સ્વરૂપ છે એ કામદેવ કહેવાય, કામ ચલાવ છે, કારણ કે આપણે પંચમહાભૂતમાંથી આવે છે. ભગવાનનું નામ, રૂપ, ગુણ, લીલા, કર્મ બધું ભગવાન જ છે. બરાબર. ભગવાનના નામ અને ભગવાન પોતે કોઈ તફાવત નથી. ભગવાન પોતે.
આ ઘટના ઉપરથી કહેવાય કે રૂપ ગોસ્વામીની એક નાની ઘટના છે. ચૈતન્ય મહાપ્રભુજી રૂપ ગોસ્વામીને મળવા જાય છે. રૂપ ગોસ્વામીને પૂછે છે કે તમે જપ કરો છો, કેવો આનંદ આવે છે, કેવી રીતના જપ કરો છો? રૂપ ગોસ્વામી કહે છે કે પ્રભુ એટલો બધો આનંદ આવે છે કે હું ભગવાનને પ્રાર્થના કરું છું, મને કરોડો કાન આપો અને કહેવાય કે લાખો મને મુખ આપો કે હું ભગવાનનું નામ બોલી શકું અને સાંભળી શકું. ભગવાનના નામમાં આટલી બધી શક્તિ છે. તો આપણી આત્મા અને શરીરમાં તફાવત છે. ભગવાનનું શરીર આધ્યાત્મિક છે, આપણું શરીર ભૌતિક છે. તેમના શરીર અને આત્મામાં કોઈ તફાવત નહીં, આપણું શરીર અને આત્મામાં તફાવત છે. કૃષ્ણ છે, હમણાં જોયું ને આપણે, બરાબર, માયાના નિયંત્રક છે. આપણે માયા દ્વારા નિયંત્રિત થાય છે. ભગવાન છે સંભવામી આત્મા માયા, બરાબર. આપણામાંથી આત્મા નીકળે તરત આપણું શરીર છે સડવા માંડે, બરાબર. તરત બધા આપણે અત્યારે જેને બહુ પ્રેમ કરતા હોય, જે આપણને ખૂબ પ્રેમ કરતા હોય ને, એ જેમ કે હવે ચાલો મોડું થાય છે, 2 કલાકથી કાઢો હવે, જેવું નીકળે વાત પૂરી. યે યથા મામ પ્રપદ્યંતે તાન તથૈવ ભજામ્યહમ. ભગવાન બહુ ક્લિયરલી કહે છે જેવો જેવી રીતે મને શરણાગત થાય છે તે જ પ્રમાણે હું તેમને ફળ આપું છું. મમ વર્તમાનું વર્તનતે, બરાબર. અને અર્જુન, બરાબર, મનુષ્યો છે મારા માર્ગનું સર્વથા અનુસરણ કરે છે. ઘણા બધાને એમ થાય કે ભગવાન કેમ દર્શન નથી આપતા, ભગવાન કેમ આદાન પ્રદાન નથી કરતા, પણ ભાઈ તમારો જેવો ભાવ હશે, બરાબર, એવી રીતના ભગવાન તમને રેસિપ્રોકેટ કરશે. તમારો ભાવ હોવો જોઈએ. ભગવાન તો ક્લિયરલી કહે છે યે યથા મામ પ્રપદ્યંતે. તમે શરણાગત જ ના થાઓ તો ભગવાન ક્યાંથી તમારી સાથે આદાન પ્રદાન કરશે? તમે કૃષ્ણને કેવી રીતના સમજી શકશો? આપણે જોયું હતું બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તમે બ્રહ્મમાં માનતા હશો તો ભગવાન ઇટ્સ ઓકે, ચલો તમને બ્રહ્મની અનુભૂતિ કરાવીશ. પરમાત્મા ઇટ્સ ઓકે, અને ભગવાન સ્વયં શ્યામ સુંદર મુરલીધર તરીકે પૂજો છો, ઇટ્સ ઓકે, બરાબર. કે આ એ બધા આંશિક સાક્ષાત્કાર છે. બ્રહ્મ છે, પરમાત્મા છે, પણ પૂર્ણ સાક્ષાત્કાર છે ભગવાન શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે, આદિરૂપ. હરે કૃષ્ણ, મ્યુટ કરજો. હરે કૃષ્ણ. તો ભગવાનને જે રીતનો જે તમારો ભાવ હશે ભગવાન પ્રત્યેનો, હરે કૃષ્ણ, મ્યુટ કરજો પ્લીઝ. હરે કૃષ્ણ. તો તમે ભગવાનને સ્વામી તરીકે માનો, ભગવાનને મિત્ર તરીકે માનો, ભગવાનને પુત્ર તરીકે માનો, ભગવાનને પ્રેમી તરીકે માનો. જેવો તમારો ભાવ, જેવી તમારી પ્રેમની ઘનિષ્ઠતા, એ પ્રમાણે ભગવાન તમને ફળ આપે છે, બરાબર. ઘણા ગરીબ માણસો, ધારો કે તમારી પાસે ધન નથી, ઘણા ગરીબ હોય, ભગવાન તો એક તુલસી પત્રમાં આવે. અદ્વૈતજી છે ખાલી તુલસી પત્રમાં ચૈતન્ય મહાપ્રભુજીને ભગવાન કૃષ્ણ સ્વરૂપે બોલાવી રહ્યા છે. તો તમે ખાલી એક વાટકીમાં નાનું થોડુંક દૂધ ધરો, ભગવાન પ્રસન્ન થઈ જાય. અને ઘણા રૂપિયા વાળા હોય, બરાબર, ભગવાન પ્રત્યે ભાવ ન હોય ને પૈસા ધરતા હોય, ભગવાનને જરૂર નથી. સહસ્ત્ર લક્ષ્મી જેની સેવામાં છે, પૈસાની જરૂર નથી, બરાબર. ભગવાન છે ભાવના ભૂખ્યા છે. તો આ સુંદર મજાની ઘટના છે કે ગાય છે એ ભગવાનના ચરણોની સેવા કરે છે. જો ગાયને ભગવાન છે આલિંગન આપે છે, પ્રેમ કરે છે, બરાબર. શિશુપાલ છે વારંવાર ભગવાનનું નામ લે છે, ભગવાનના ગાળો દે છે, ખરાબ રીતના ભગવાનનું નામ લે છે, પણ છતાં ભગવાનનું નામ લે છે એટલે ભગવાન એનો વધ કરે છે અને તરત તેની આત્મા ભગવાનના ચરણોમાં સમર્પિત થાય છે. એક કહેવાય કે રમકડા વાળી બાઈ હોય છે, ભગવાનને રમકડા આપે છે અથવા ફ્રૂટ આપે છે ભગવાનને, ભગવાન એનું ટોપલો આખો રત્નથી ભરી દે છે. ગોપ બાળો ભગવાનની કહેવાય પગની સેવા કરે છે, તો સામે ભગવાન છે, બરાબર, એ જો ગોપ બાળો ભગવાનના ખોળામાં સૂતા છે. જે રીતના જેવો તમારો ભાવ, બરાબર, ભગવાન એવી રીતના તમને રેસિપ્રોકેટ કરે. ભક્તિના ટોટલ 9 તબક્કા છે. ભક્તિ રસામૃત સિંધુની અંદર આપેલું છે કે આદો શ્રદ્ધા, તત સાધુ સંગ ભજન ક્રિયા, તતો અનર્થ નિવૃત્તિ, સાત તતો નિષ્ઠા રૂતિ, તત અથા શક્તિ તતો ભાવસ્તત પ્રેમ અભ્યુચંદતી સાધકામ અયમ પ્રેમ પ્રાદુર્ભાવે ભવેત ક્રમ. પેલી વસ્તુ શ્રદ્ધા. શ્રદ્ધા હોવી જોઈએ તો જ આગળ વધી શકાય. તમને બધાને શ્રદ્ધા છે એટલે તમે આ કોર્સમાં રજીસ્ટ્રેશન કરાવ્યું અને તમે રોજ 1 કલાક રહ્યો છો. હું 15-20 મિનિટ વધારે લઈ લઉં છું તો તમે બેસો છો. આ તમારી શ્રદ્ધા છે. શ્રદ્ધાથી શું થાય? સાધુ સંઘ. સાધુ સંઘ એટલે શું? આપણે બધા મળીએ, ભગવાનના ભક્તો સાથેનો આપણો સંપર્ક થાય, સાધુ સંઘ છે. તમે મારી સાથે મળો, હું તમારી સાથે મળું, સાધુ સંઘ છે. શું થાય? ભજન ક્રિયા થાય. આપણે ભગવાનનું નામ લઈએ, ભગવદ્ ગીતાનું પઠન કરીએ, કીર્તન કરીએ, ભજન ક્રિયા. એનાથી શું થાય? અનર્થ નિવૃત્તિ. આપણી અંદર ઘણા બધા અનર્થ હોય. તમને એમ થાય કે મારી અંદર કઈ અનર્થ નથી. નહીં, બધાની અંદર ઘણા કલ્મશો હોય, થોડો કામ હોય, થોડો ક્રોધ હોય. આ બધી વસ્તુ ધીમે ધીમે આની નિવૃત્તિ થાય. એનાથી શું થાય? એનાથી થાય નિષ્ઠા આવે, તમને સ્થિરતા આવે. ધીમે ધીમે તમને એમ થાય કે નહીં, મારે કોર્સ તો જોઈન કરવો જ છે, 8 વાગે મારે જોઈન કરવું જ છે, મારે ભગવદ્ ગીતા વાંચવી જ છે, મારે ભગવાનને સમજવા જ છે. આ નિષ્ઠા આવે. ને નિષ્ઠા આવે એટલે શું થાય? રુચિ થાય. રુચિ થાય એટલે તમને ગમે, ટેસ્ટ આવે, સ્વાદ આવે. નહીં, આમાં તો સારું મજા આવે છે.
એટલે ગમે એટલે આસક્તિ આવે, તમારું જોડાણ થાય, તો આસક્તિ થાય, તમને એમ થાય કે નહીં આ તો મારું કામ છે, મારી ફરજ છે, ભગવાનને જાણવા મનુષ્ય દેહનો ઉદ્દેશ્ય છે, તમને આ ખ્યાલ આવે, બરાબર. એનાથી શું થાય? ભાવ આવે, ભગવાન પ્રત્યે ભાવ આવે, ને ભાવ આવે એટલે ભગવાન સાથે પ્રેમ થાય, ને પ્રેમ થાય એટલે ભગવાન પાસે કહેવાય કે જેટલો સમય તમારે ભગવાન માટે કાઢવો હોય નીકળે. કાલે કહેતા હતા ને, બરાબર, 6ઠા અધ્યાયમાં કે ભગવાન આપણને કહેશે કે બધા યોગીઓમાં ભગવાનને કયા યોગી પ્રિય છે, તો ભગવાન બહુ ક્લિયરલી કહે છે 6ઠા અધ્યાયના અંતે કે બીજા બધા યોગીઓમાં મને એવો યોગી પ્રિય છે કે જે મને શ્રદ્ધાથી ભજે છે. શ્રદ્ધાવાન ભજતે યો મામ યોગી નામ અપી સર્વેજામ. બરાબર, ભગવાન બહુ ક્લિયર કે બધા યોગીઓમાં મને જે શ્રદ્ધાથી ભજે ને એ યોગી મને પ્રિય છે, ક્લિયરલી. બરાબર. પછી નવધા ભક્તિ આવે છે, ભગવાનની સેવા કરવાની 9 પદ્ધતિઓ. સ્વર્ણમ, બરાબર, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ, સ્મરણમ પાદ સેવનમ, અર્ચનમ વંદનમ દાસ્યમ, અર્ચનમ વંદનમ દાસ્યમ, સાખ્યમ આત્મનિવેદનમ. બરાબર. તો આ રીતના 9 પદ્ધતિ છે ભગવાનને કહેવાય કે ભક્તિ કરવાની. હા, બોલી જાઓ લલિત કુમાર વેદ પ્રભુ, પરેશ શાહ પ્રભુ આવી ગયા છે. હરે કૃષ્ણ. અથવા બીજા કોઈને આવડે છે? હરે કૃષ્ણ. આજે તમારી સામે ફોટો છે નવધા ભક્તિનો, એની સામે કોણ કોણ વ્યક્તિઓ છે? હરે કૃષ્ણ. એન્ડ્રેસ કરજો. હરે કૃષ્ણ. ઓકે. હા, શોભા માતાજી ફટાફટ બોલો, ચલો ટાઈમ આપણો થતો આવી ગયો છે એટલા માટે બોલો. શ્રવણ માટે કોણ છે? હરે કૃષ્ણ. હા, સુખદેવ ગોસ્વામી ને પરાશર ઋષિ. પરીક્ષિત મહારાજ. હા, પરીક્ષિત મહારાજ. પરીક્ષિત મહારાજ. પછી કીર્તનમ માટે મીરાબાઈ. કોણ છે? મીરાબાઈ છે. પછી સ્મરણમ માટે બોલો. હરિદાસ ઠાકોરજી. હરિદાસ ઠાકોરજી 192 માળા કરતા. 192. આપણા કીધે એક માળા નથી થતી, ઘણા કીધે 192 માળા કરતા. પાદ સેવનમમાં લક્ષ્મીજી. અર્ચનમમાં કોણ છે? ભગવાનની અર્ચા વિગ્રહની પૂજા કરે, કોણ છે? પૃથુ મહારાજ. વંદનમ. હા, વંદનમમાં કોણ છે? વંદન કોણ? ધ્રુવ મહારાજ. દાસ્ય. દાસ્ય કોણ છે? દાસ્ય ભાવ હનુમાનજી મહારાજ. બધાને ખબર છે. એકવાર હનુમાનજી મહારાજ ને શ્રીરામજી કહે છે આ હું તને વૈકુંઠ બતાવું કે ગોલોકમાં આવો કે બરાબર હું તને વૈકુંઠમાં કે નારાયણના દર્શન કરાવું કે. હનુમાનજી કે પ્રભુ રેવા દો કે આવો જુલ્મ ના કરો મારી ઉપર, મને મારા રામ પ્રિય છે, મારે નારાયણના દર્શન નથી કરવા. બરાબર. પછી આગળ કોણ છે? બરાબર. સાખ્યમ. સાખ્યમ નો ભાવ કોણ છે? અર્જુનજી. યસ, અર્જુનજી. અને આત્મનિવેદનમ કોણ છે? આત્મનિવેદન નો ભાવ બલી રાજા. બલી રાજા. હરી બોલ. ખૂબ સરસ. તમે સરસ રીતના બધા ભાગ લ્યો છો, ખૂબ મને આનંદ આવે છે. તો ભૌતિક જગતમાં બધાને કેવું હોય? પૈસા જોતા હોય, પુત્ર જોતો હોય, ઘણું બધું જોતું હોય, કઈ નું કાંઈ જોતું હોય. તો ભગવાન એની વ્યવસ્થા શું કરે છે? ભગવાન ક્લિયરલી કહે છે આ જગતમાં મનુષ્યો સકામ કર્મોમાં સિદ્ધિ છે ને, સકામ કર્મો એટલે આ બધી વસ્તુ, બરાબર. તેઓ દેવોને પૂજે છે. દેવો નિસંદેહ આ જગતમાં મનુષ્યોને સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય. દેવો આ ફળ જલ્દી આપે. લક્ષ્મી જોતી હોય તો પૈસાને પૂજો, જ્ઞાન જોતું હોય તો સરસ્વતીજીને, શુભતા માટે ગણેશજી છે, હેલ્થ માટે સૂર્યદેવ છે. બરાબર. તો આ રીતના એક મિનિસ્ટ્રી હોય ને, બરાબર. આપણે કેમ દેશ ચલાવતા હોય તો આપણે મિનિસ્ટ્રી હોય, બરાબર, કે ભાઈ નાણાં ખાતું આનું છે, આ ખાતું આને છે, બરાબર. તો બધાને અલગ અલગ ખાતા આપે છે કે ભાઈ કે મનુષ્યને કઈ જરૂર પડે તો તમે આનો એપ્રોચ કરજો, પણ ભક્તિની જરૂર પડે ને ત્યારે મારી પાસે આવજો. ભગવાન બહુ ક્લિયરલી કહે છે. બરાબર. સેમ અહીંયા એવું છે કે ઝાડના મૂળમાં આપણે પાણી નાખીએ ને, બરાબર, તો કહેવાય કે એના કહેવાય પાંદડા ને બધું આવે ડાળખીને, પણ ત્યાં પાણી રેડવાની જરૂર નથી, મૂળમાં પાણી રેડો. બરાબર. આ એક ઉદાહરણ છે, બહુ ક્લિયરલી છે. તો ભગવાન છે એ કહેવાય કે સુપ્રીમ પર્સનાલિટી છે, એની અંડરમાં બધા દેવી દેવતાઓ આવે છે, એમના અધિકારીઓ છે, બહુ જ પૂજનીય છે. બધાને આપણે વંદન કરીએ, બધાને આપણે જે કઈ કરીએ બધું ચાલુ રાખીએ, કારણ કે આપણા કરતા એની કહેવાય સ્થિતિ ખૂબ જ ઊંચી છે, ખૂબ જ પૂજનીય છે. બરાબર. પણ આપણે જયારે પીએમ સાથે ડાયરેક્ટ કોન્ટેક્ટ હોય તો આપણે એની પૂજા અર્ચના કેમ ના કરીએ? ડાયરેક્ટ સુપ્રીમ પર્સનાલિટી શ્રી કૃષ્ણને જાણતા હોય તો આપણે કેમ એને ઓળખીએ ને? બરાબર. કેમ એની પૂજા ના કરીએ? ભગવાન થોડી રાહ જોય. પપ્પા અને મામા જેવું હોય, મામા આગળ ચોકલેટ માગે ગમે બાળક તરત આપે, શરદી ઉધરસ હોય તોય મામા આપે. પપ્પા છે 2 વાર વિચારે, નહીં તબિયત બગડી જશે બેટા. ભગવાન વિચારે, કૃષ્ણ વિચારે કે તારા માટે જરૂર હશે. ભગવાન પાસે કઈ માગો ને હંમેશા કહેવાનું ભગવાન મારા માટે યોગ્ય હોય ને તો કહેજો. આ શ્લોક ખૂબ સરસ છે. ચાતુર્વણ્યમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ છે. આ શ્લોક, આ જે પદ્ધતિને આપણે અત્યારે બહુ ખોટી લીધેલી છે.
બહુ ક્લિયરલી કહે છે કે 4 વર્ણોની વ્યવસ્થા મેં કરી છે. કઈ રીતના? ગુણ કર્મ વિભાગ હશે કે ભૌતિક પ્રકૃતિના જે કઈ 3 ગુણો છે એમની સાથે સંકળાયેલા જે કર્મો છે માનવ સમાજના 4 વર્ણોની રચના મેં કરી છે આ રીતના. જો કે હું આ વ્યવસ્થાનો કહેવાય કે વેશ્ય અને શુદ્ર, બરાબર, એ ભગવાન જન્મ પ્રમાણે નથી કીધેલું. અત્યારે તો આપણે કેવું કે બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ, ક્ષત્રિયનો દીકરો કહેવાય ક્ષત્રિય. નહીં, ભગવાન તો ના પાડે છે એ રીતના નથી. તમારામાં એના ગુણ હોય તો થાય, બરાબર. પરશુરામજી કહેવાય કે બ્રાહ્મણ હતા પણ એનામાં ગુણ ક્ષત્રિય ના હતા, બરાબર. પછી તુલસીદાસજી તો નહીં, પણ મને અત્યારે યાદ નથી આવતું. વાલ્મીકીજી, યસ, વાલ્મીકીજી, બરાબર, કહેવાય શુદ્રમાંથી આવતા હતા પણ એનામાં ગુણ છે, બ્રાહ્મણોના હતા, રામાયણની રચના કરે છે, બરાબર. તો આ જાણવું બહુ જરૂરી છે. નમામ કર્મની લિંપતિ. ઘણા બધા એમ કે ભગવાન તો જન્મ લે છે ને બહુ હેરાન થાય છે, રામ આવ્યા ને બિચારા બહુ હેરાન થયા, કૃષ્ણ આવ્યા નાનપણથી જ બિચારા હેરાન થયા, આવતા હવે જેલમાં જન્મ થયો, બીજા મા પાસે જવું પડ્યું, મોટા થયા તો રાધાજી મળ્યા નહીં, દ્વારકા ગયા, બરાબર, બહુ હેરાન થયા. પણ ભગવાન ક્લિયરલી કહે છે ન મામ કર્મણી લિંપતિ, કર્માણી, મને કોઈ કર્મ પ્રભાવિત નથી કરતું, ન મે કર્મ ફલે સ્પૃહા, મને કોઈ ફળની આશા નથી, મને કોઈ તમારા ભોગની આશા નથી, બરાબર. ભગવાન તો ક્લિયરલી કહે છે, બરાબર, હું જો તમે મને ભાવથી મારે કહેવાય કે મને ભજો તો હું ખાઉં છું, બરાબર, પણ ભગવાનને જરૂર નથી, ના પાડે છે. જે મનુષ્ય મારા વિશેના સત્યને જાણે છે તે પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. આપણે પણ ગીતાનું જ્ઞાન લઈએ ને તો આપણે આ કર્મ બંધનમાંથી છૂટી જઈએ છીએ, બરાબર. આ કન્સેપ્ટ બહુ ક્લિયર કે આપણે થવું જોઈએ કે ભગવાન છે એને કોઈ કર્મ પ્રભાવિત નથી કરતું, ભગવાનને કોઈ શ્રાપ નથી લાગતો. ઘણા બધા કે ભગવાનને શ્રાપ લાગ્યો, ભગવાનને ભોગવવું પડ્યું બિચારાને, એવું નથી. ભગવાન ના પાડે છે જન્મ કર્મ ચમે દિવ્યમ, બરાબર, કર્મણો અપી બોધવ્યમ, બોધવ્યમ ચ વિકર્મણ. કર્મની જે આટી ઘૂટીઓ છે આપણે કાલે જોઈ ગયા, કર્મ, વિકર્મ, અકર્મ, બરાબર. આ ઘણી મુશ્કેલ છે પણ મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે, અકર્મ શું છે સારી રીતે જાણવું જોઈએ. આપણે ગઈકાલના ચેપ્ટરમાં જાણી લીધું એટલે સ્કીપ કરીએ છીએ. પછી જે મનુષ્યનો પ્રત્યેક પ્રયાસ ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય, ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય, બરાબર, એને પૂર્ણ જ્ઞાની કહેવાય. ભગવાન આ શ્લોકની અંદર, બરાબર, આપણને કહે છે કે ઇન્દ્રિય તૃપ્તિની કામના સતત કહેવાય મજા મજા મજા, બરાબર, ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત જે એ જ્ઞાની કહેવાય છે. તેને સંતજનો એવો કરતા કહે છે કે જેને પૂર્ણ જ્ઞાન રૂપી અગ્નિથી કર્મફળોને બાળી નાખ્યા. જ્ઞાન, અહીંયા જ્ઞાનને અગ્નિ સાથે સરખાવેલું છે. તમારા જ્ઞાન હોય તમે તમારા કર્મફળોને બાળી શકો છો. જ્ઞાન હોય ને તો જ ઇન્દ્રિય તૃપ્તિથી તમે રહિત થઈ શકો. બાકી અજ્ઞાની માણસો હોય એ તો એવું વિચારે કે ભાઈ જિંદગી મિલેગી ના દો, બરાબર, જિંદગી મિલેગી ના દોબારા, મજા મજા મજા, અહીંયા જ મજા છે ભાઈ, જલસા કરો. નહીં, જ્ઞાન હોય તો એને ખબર પડે કે ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત થવું પડે, બરાબર. આ કન્સેપ્ટ આપણો બહુ ક્લિયર થવો પડે, કર્મ, અકર્મ, વિકર્મ વાળો. પોતાના કર્મના ફળોની સર્વ આસક્તિનો ત્યાગ કરીને સદા સંતુષ્ટ. કર્મના ફળ છે એની આસક્તિનો ત્યાગ કરે. બાજુમાં જુઓ, ભગવાનની સેવા માટે એક ભક્ત છે, કામ કરે છે, ફળની કોઈ આશા નથી, સદા સંતુષ્ટ રહે છે, સ્વતંત્ર રહે, સર્વ પ્રકારના કાર્યોમાં હોય છતાં કોઈ સકામ કર્મ કરતો નથી. ભગવાનના ભક્તો બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જાય, ઘણા બધા એને ખરી ખોટી સંભળાવે, ઘણા એની પાછળ જાય. હું જોઉં છું, અમારે ત્યાં હમણાં, બરાબર, કે ગયા મહિને ડિસેમ્બરમાં જ આપણી મોક્ષદા એકાદશી હતી. હું જોતો ઘણા બધા ભક્તો મને રોજ વાત કરે કે પ્રભુજી આજ અમે ગયા ને આવું અમારી સાથે થયું, બરાબર. ઘણા બધા ભગવાન કૃષ્ણને ન માનતા હોય એવા માણસો મળવાના ને એ લોકોને, બરાબર, છતાં એને કોઈ ફળની અપેક્ષા નથી, સદા એ લોકો તોય સંતુષ્ટ હોય અને કહેવાય બીજા દિવસે વધારે ઉત્સાહથી ફરીથી જાય ભગવાનનું જ્ઞાન વેચવા માટે. ભગવાન ક્લિયરલી શું કહે છે કે કાર્યોમાં પરવાયેલો રહે. એટલે આપણે આપણા કાર્યો છોડવાના નથી, પણ એ સકામ ના હોય એ ખાસ યાદ રાખવું પડે. યદ ઈચ્છા લાભ સંતુષ્ટો, બરાબર, કે અનાયાસે થતો કોઈ લાભ હોય એમાં સંતુષ્ટ છે. દ્વૈત ભાવથી રહિત, દ્વંદ્વાતી તો વિમર્શર, દ્વૈત ભાવથી રહિત, તે ઈર્ષા કરતો નથી. સફળતા તેમજ નિષ્ફળતા, સિદ્ધા અસિદ્ધયો, બરાબર, સમ સિદ્ધા અવસિદ્ધો, સિદ્ધિ અને અસિદ્ધિ, સફળતા અને નિષ્ફળતામાં કેમ રહે, સમ રહે, બરાબર. કૃત્વાપી ન નિબધ્યતે, તો એ કર્મ કરતો હોવા છતાં પણ એમાં બંધાતો નથી,
બરાબર. મેઇન કર્મ કેમ કરવું ને એ જ આપણે ભગવાન શીખવાનું છે. બધા કર્મોને અકર્મની રીતના કરવાના છે. બધા કર્મોમાં ભગવાન શ્રી કૃષ્ણને સેન્ટરમાં રાખવાના છે. ભગવાન માટે શક્ય હોય એટલું કામ કરવાનું છે. તો ગમે એટલા કર્મ કરો તો કર્મથી તમે બંધાશો નહીં. કે આગળ આવશે પાપ પણ બંધન કરતા છે અને પુણ્ય કર્મ પણ બંધન કરતા છે. તમને એમ થાય પુણ્ય કર્મથી પણ બંધન થાય? યસ, પુણ્ય કર્મ પણ બંધન કરતા છે. આગળ આપણે જોઈશું. બરાબર. જે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત છે અને જે દિવ્ય જ્ઞાનમાં પરિપૂર્ણ સ્થિત થયેલ સત્વ, રજ અને તમ જે ગુણો છે એનાથી પર હોય છે. બરાબર. હવે વારંવાર બ્રહ્મ શબ્દ આવે છે. બ્રહ્માણ બ્રહ્મ હવિ બ્રહ્માગ્નો બ્રહ્મણાવતમ બ્રહ્મેવ તેન ગંતવ્યમ બ્રહ્મ કર્મ સમાધિના. તો બ્રહ્મ શબ્દના અલગ અલગ જગ્યા મુજબ થાય. આ શબ્દ સમજવા માટે આપણે આચાર્યની હેલ્પ લેવી પડે. જે મનુષ્ય કૃષ્ણ ભાવના પૂરેપૂરો તલ્લીન હોય તેને પોતાના આધ્યાત્મિક યોગદાનના કારણે અવશ્ય ભગવત ધામની પ્રાપ્તિ થાય છે. કારણ કે તેમાં હવન પણ બ્રહ્મ છે, અર્પિત આહુતિ પણ બ્રહ્મ છે. બરાબર. આનું તમને શોર્ટમાં હું સમજાવું કે ભગવાન સાથે જે કઈ વસ્તુ જોડાય ને એ બ્રહ્મ બને. બરાબર. ભગવાન સાથે પવિત્ર થઈ જાય. તમે ભગવાનના મંદિરમાં જાઓ ત્યાં સ્ટીલની રેલિંગ હોય. બરાબર. એ સ્ટીલની રેલિંગ બરાબર કોઈ દુકાનમાં પડેલી હોય, તમે ત્યાં કહેવાય કે આ રીતના અડીને નમન કરો છો? નથી કરતા. પણ ભગવાનના મંદિરમાં જાઓ તેને અડીને તમે નમન કરો છો. બરાબર. ભગવાન કહેવાય ભગવાનની આરતીમાં મેટલનું જે દિવાલિયું હોય એ જ મેટલનું દિવાલિયું દુકાનમાં પડેલું હોય, કોઈ ત્યાં પગે લાગે છે? નથી લાગતા. પણ જેમ એ દિવાલિયું ભગવાનમાં જોડાઈ જાય છે, બરાબર, તરત જ આપણે એને પગે લાગે છે. એટલે ભગવાન સાથે જે કઈ જોડાઈ જાય, ભગવાનમાં જે કઈ લાગી જાય, એટલે બધું કાર્ય છે યજ્ઞ સ્વરૂપ થઈ જાય છે. હા, કેટલાક યોગીજનો વિવિધ પ્રકારના યજ્ઞો દ્વારા દેવોને પૂજે છે. ઇટ્સ ઓકે. બરાબર. ઘણા બધા અલગ અલગ યજ્ઞોથી દેવોને સારી રીતના પૂજે છે. કેટલાક પરબ્રહ્મ અગ્નિમાં યજ્ઞ અર્પણ કરે છે. બરાબર. તો મન તથા ઇન્દ્રિયોના નિગ્રહ દ્વારા ઘણા બધા ઇન્દ્રિયોનો નિગ્રહ કરે છે. દ્વારા આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવામાં રુચિ ધરાવતા બીજા લોકો બધી ઇન્દ્રિયોના પ્રાણવાયુના કાર્યોને સંયમિત કરી એવા મનરૂપી અગ્નિમાં આહુતિ આપે છે. આના ઉપરથી આખો 6થો અધ્યાય આવશે. તમે ચિંતા નહીં કરતા. બરાબર. તો ઘણા ઇન્દ્રિયોને દબાવે, ઇન્દ્રિયોને નિગ્રહ કરે છે. બરાબર. સાક્ષાત્કારના ઘણા બધા અલગ અલગ રસ્તાઓ છે. ઘણા કઠોર વ્રત કરે. બરાબર. ઘણા અષ્ટાંગ યોગ, ઘણા અધ્યાત્મનું જ્ઞાન, ઘણા કઠોર, ઘણા બધા. બરાબર. પણ ભગવાનને કયો યોગી પ્રિય છે એ આપણને 6થા અધ્યાયમાં જાણવા મળશે. યજ્ઞના અર્થને જાણનારા સર્વ યજ્ઞ કરતાઓ પાપ કર્મમાંથી મુક્ત થઈ જાય છે અને યજ્ઞોના ફળરૂપી અમૃતનું આસ્વાદન કરીને પરમ દિવ્ય આકાશ પ્રતિ આગળ વધે છે. એટલે યજ્ઞના કરતાઓ. બરાબર. તો હવે યજ્ઞ એટલે શું આપણે કાલે જોયું. યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ. ભગવાન ક્લિયરલી કહે છે નાયમ લોકોસ્ય યજ્ઞસ્ય કુતોન્ય પુરુષ. કે તમે યજ્ઞ ના કરો, જપ ના કરો તો મનુષ્ય આ લોકમાં શું, બરાબર, આ જીવનમાં તો સુખપૂર્વક ના જ રહી શકે, પણ બીજા જન્મમાં પણ સુખપૂર્વક રહી શકે નહીં. બરાબર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ છે યજ્ઞ અને આ આપણે કરવું જોઈએ. બરાબર. ભગવાન ક્લિયરલી કહે છે કે અનેક પ્રકારના યજ્ઞો વેદ સમજ છે. આ સર્વવિધ પ્રકારના કર્મોમાંથી ઉદ્ભવે છે. એ પ્રમાણે જાણીને તું મુક્ત થઈ જઈશ. બરાબર. શત્રુનું દમન કરનાર અર્જુન દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાનમય યજ્ઞ શ્રેષ્ઠ છે. જ્ઞાનમય યજ્ઞ શ્રેષ્ઠ છે કારણ કે બધા જ કર્મો દિવ્ય જ્ઞાનમાં પરિણમે છે. હવે આ શ્લોક બહુ ઇમ્પોર્ટન્ટ છે. તદ્વિધિ પ્રણિપાતે ન. સદગુરુના શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ. તેમની સેવા કર. તે પ્રબુદ્ધ મહાત્મા તને જ્ઞાનોપદેશ કરી શકશે કારણ કે તેમને સત્યનું દર્શન કર્યું છે. ઘણા હવે જ્ઞાન મેળવવાની જે સિસ્ટમ શું છે, કોની પાસેથી જ્ઞાન લેવું, કેવી રીતના જ્ઞાન લેવું, ભગવાન આયા કહે છે. ઘણા બધાને એમ થાય કે ભાઈ ગુરુની શું જરૂર છે. બરાબર. હું ડાયરેક્ટ ભગવાનને માનું તો, ડાયરેક્ટ કૃષ્ણને માનું ના ચાલે. ભગવાન તો કે છે જ્ઞાન માટે તો તમારે ગુરુના શરણે જવું પડશે. બરાબર. કેવી રીતના? વિનમ્ર થઈને પ્રશ્ન પૂછવો પડશે. બરાબર. અને તો એની સેવા કરવી પડશે. તમને એમ થાય ગુરુની સેવા કરવી એટલે શું, ગુરુ તમને પગ દબાવશે? નહીં. ગુરુને પોતાને સેવાની કઈ જરૂર નથી. ગુરુની સેવા એટલે શું, ગુરુ તમને શું આદેશ કરે? ભગવાનના જ્ઞાનનો તમે ફેલાવો કરો. ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, તમે બીજાને વેચો. બરાબર. તમે જપ કરો, બીજી આત્માઓને ભગવાનના શરણોમાં લઈ આવો. આ જ ગુરુની સેવા છે. બરાબર. પ્રભુપાદ શું કે છે એના બધા શિષ્યોને? શું બધા અમે, બરાબર, આ બધા શું કરે છે? અમે બધા બીજી બધી આત્માઓને ભગવાનના શરણોમાં લાવ્યા. આ જ પ્રભુપાદની સેવા છે. બરાબર. ગુરુને પોતાની પર્સનલ સેવાની જરૂર નથી. બરાબર. તો કારણ કે એને સત્યનું દર્શન કરેલું છે. બરાબર. એટલે ગુરુ શિષ્ય પરંપરા બહુ જરૂરી છે. કોઈ એમ કે હું જાતે ભગવદ્ ગીતા વાંચી લઉં તો ના ચાલે, પણ એ સમજાય નહીં. ઘણા બધા નથી સમજાતા. એનું કારણ આ છે. બરાબર.
કારણ કે પરંપરામાંથી આવતું જ્ઞાન પ્રાપ્ત કરીએ તો જલ્દી સમજાય. હવે અપી ચેદસી પાપેભ્ય સર્વેભ્ય પાપકૃતમ. હવે કે તને બધા પાપીઓમાં પણ સૌથી મોટો પાપી ગણવામાં આવે. ભગવાન ક્લિયરલી કે આપણા માટે છે. તોય તું જયારે દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈશ ને ત્યારે દુઃખના સાગરને તું પાર કરી દઈશ. ભગવાન ઇનડાયરેક્ટલી આપને કહે છે. બરાબર. અને આનું ઉદાહરણ છે મૃગારીની કથા. જોરદાર કથા છે, પણ આજે તો સમય ઓલરેડી અપ છે એટલે પોસિબલ નહીં થાય. બરાબર. મૃગારીની સુંદર મજાની કથા છે. હવે તમને બધાને એમ થાય કે મેં તો ઘણા બધા પાપ કર્યા છે અને હવે હું ભગવદ ગીતાને કેમ અડું, ભગવદ ગીતાને કેમ વાંચું, ભગવાનને કહેવાય શરણે હું કેમ જાઉં. બરાબર. કોઈ કેમ કહેશે 100 ચૂહે માર કે બિલ્લી હજકો નીકળી, એના જેવું છે ને. એટલે ના, ભગવાન તો ના પાડે છે. બરાબર. એટલે પછી ભગવદ ગીતા સાઈડમાં મૂકી દે. નહીં, હું એટલો પવિત્ર નથી ભગવદ ગીતા વાંચવા માટે. નહીં, ભગવાન તો કે છે કે પાપીઓમાં પણ તને મોટો પાપી ગણવામાં આવે ને તો તું ભાઈ આ દિવ્ય જ્ઞાન લે, તો જ આ દુઃખોનો સાગર છે એમાંથી તું પાર થઈ શકીશ. બાકી અઘરું થશે. જેવી રીતે ભડકે બળતો અગ્નિ લાકડાને બાળી દે છે ને, તેવી રીતે અર્જુન જ્ઞાન રૂપી અગ્નિ પણ ભૌતિક કર્મોના સર્વ કર્મ ફળોને બાળી દે. આપણે બધાને મૂળ કર્મ ફળ જ નડે છે. બરાબર. આપણા જન્મ મૃત્યુ થાય છે કર્મના ફળોના કારણે. તો ભગવાન આ કર્મોના ફળને બાળવા માટેની ટેકનિક આપણને કહે છે. ભગવાન આપણને ધામમાં બોલાવે છે. જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલો છે, જેને પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે, તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા પાત્ર છે. કેવો મનુષ્ય? તે પ્રાપ્ત કર્યા પછી તરત જ પરમ આધ્યાત્મિક શાંતિ પામે છે. શાંતિ કઈ રીતના મળે? અહીંયા ભગવાન છે. આની પછી એક શાંતિનો શ્લોક આવશે. બરાબર. અત્યારે સૌથી મોટો પ્રોબ્લેમ શું છે? આપણને ભગવાનમાં શ્રદ્ધા નથી. શ્રદ્ધાવાન લભતે. ભગવાન ક્લિયરલી કહે છે ભાઈ શ્રદ્ધા હોવી જોઈએ. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પરમ. બરાબર. પેલા શ્રદ્ધા હોય, પછી ઇન્દ્રિયોને થોડીક સંયમિત કરે અને જ્ઞાન લે તો પરમ શાંતિને પામે. બરાબર. શ્રદ્ધા છે એ બહુ જરૂરી છે. આત્માનું જ્ઞાન બહુ જરૂરી છે. પુનર્જન્મની થિયરી તમારા મગજમાં બેસવી જોઈએ. કર્મના સિદ્ધાંતો, બરાબર, આ તમારે ખૂબ સારી રીતના આને કહેવાય સમજવા પડે. અને આ બધું આપણે માનવું પડે, પણ આપણે અત્યારે માનવું જ નથી. તો શું થાય? હવે ભગવાન કહે છે કે નહીં માનીએ તો શું થાય? પણ અજ્ઞ, બરાબર, જે અજ્ઞાનીઓ છે, અશ્રદ્ધા, કે જેને શ્રદ્ધા વિહીન માણસો છે, સંશયાત્મા, શાસ્ત્રોમાં જેને સંદેશ છે, બરાબર, તો એનું શું થાય? નાયમ લોકોસ્થી ન પરમ ન સુખમ સંશયાત્મા. ક્લિયરલી કહે છે કે ભગવત ધામ તો એ પામતા જ નથી, એમનું પતન થાય છે. ને સંશયગ્રસ્ત, શંકાળું, જેને શાસ્ત્રમાં શંકા આવે ને એ વ્યક્તિ માટે આ લોકમાં સુખ નથી અને પરલોકમાં સુખ નથી. એટલે વિશ્વાસ હોવો, ભગવાનમાં શ્રદ્ધા હોવી એ ખૂબ જરૂરી છે. ઘણા બધાને વિશ્વાસ હોય પણ ભગવદ ગીતા વાંચે જ નહીં, એટલે જ્ઞાન ના મળે. બીજા માણસો એવા હોય કે ભગવદ ગીતા વાંચે, જ્ઞાન પણ હોય, ઘણા બધા કેવાય રેફરન્સ આપે, તમે કઈક કહો તરત શ્લોકનો નંબર બોલી જાય, હા આ શ્લોકમાં ભગવાને આ કીધું, પણ પોતાના વિશ્વાસ ના હોય. પોતાને કઈક દુઃખ પડે તો એ પોતાના મુશ્કેલીનું સમાધાન શોધી ના શકે એમાં, અથવા પોતે કહેવાય કે મૂંઝાઈ જાય. બરાબર. અને ઘણા બધા એવા માણસો હોય જેના શાસ્ત્રમાં વિશ્વાસ હોય પણ કૃષ્ણમાં વિશ્વાસ ન હોય. ઘણી બધી ભગવદ ગીતા છે કે જેમાં કૃષ્ણ ભગવાનની કમ્પ્લીટલી બાદબાકી કરેલી છે, કે એ તો એક મહાપુરુષ હતા, કૃષ્ણ નહોતા બોલતા, એની અંદરથી બોલતા હતા. કૃષ્ણ ક્લિયરલી કે છે સર્વ ધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજ. મામ એકમ, મને એકને જ, બહુ ક્લિયરલી કે છે. બરાબર. તો આ શ્રદ્ધા એ બહુ જરૂરી છે. તો માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે શંકા ઊભી થઈ છે તેમને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે, ભગવાન ક્લિયરલી છે, જ્ઞાન રૂપી શસ્ત્ર વડે તું કાપી નાખ. બરાબર. અને તું યોગારૂઢ થા અને ઉભો થા અને યુદ્ધ કર. આપણે આપણું કર્મ કરવું પડશે. બરાબર. ભગવાનને શરણાગત કઈ રીતના થવું? ભગવાનને શરણાગત, ભગવાનને ભોગ લગાડીએ, ભગવાનને જપ કરીએ. બરાબર. આ જ છે. હા, એટલે ભગવાન કૃષ્ણ છે એ અવતાર પણ છે અને ભગવાન કૃષ્ણ એ અવતારી પણ છે. બરાબર. તો આ સાથે કૃપા કરીને ભગવાનની શરણાગતિનું પેલું પગથિયું એક માળા જપ એ આજે આપણે શરૂઆત કરીશું. 7 મિનિટનો સમય લાગશે. જે ભક્તોને કહેવાય કે જપમાળામાં સાથે અમારી સાથે જોઈન થવું હોય એ થાજો. જનરલી ચોથા અધ્યાયથી અમે રોજ અધ્યાય પૂરો થાય એટલે એક માળાનું અમે જપ કરતા હોય છે સાથે. જો તમે આ માળા ડોકમાં માળા જોઈ શકો છો, આ માળા છે. બરાબર. હું તમને એક ટેકનિક આની આપું છું, મતલબ શીખડાવું છું કઈ રીતના માળા હોય. આ માળા છે અને આ જે છે એને કહેવાય સુમેરુ મણકો. વિઝિબલ છે ને ગુરુનાથ પ્રભુ? હરે કૃષ્ણ. હા પ્રભુ. ઓકે. આ છે એ સુમેરુ મણકો છે.
સુમેરુ મણકાની આગળ આવી જવાનું અને ત્યાં બોલવાનું જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. અને પછી 108 મણકા છે, એમાં આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. પેલી આંગળી ઉપર માળા નથી કરવાની, બીજી આંગળી ઉપર માળા રાખવાની છે. બરાબર, આ માળા કરવાની રીત છે. અને ભગવાનને શરણાગત થવાનું શરૂઆતનું આ પગથિયું છે. ભગવદ્ ગીતામાંથી જ્ઞાન લઈએ પણ પ્રેક્ટિકલ લાઈફમાં નહીં આપણે ઉતારીએ તો નકામું. આ સાથે આ અધ્યાય હું પૂર્ણ કરું છું. બરાબર, હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. પણ તમારી 15 મિનિટ વધારે લીધી છે મેં. હરે કૃષ્ણ બધાને. ખૂબ ખૂબ આભાર બધાનો અત્યાર સુધી મારી સાથે જોઈન રહ્યા છો. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.